राधे मेरी स्वामिनी मेरा राधे को दास राधे मेरी स्वामिनी मेरा राधे को दास जन्म जन्म मोह दीजियो श्री वृंदावन वास श्री वृंदावन वास राधा तू बड़ भागिनी कौन तपस्या कीन तीनों लोक के नाथ है सो तेरो अधीन सो तेरो जय राधा माधव कुंज बिहारी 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 गोपी जनवल्लभ गिरिवर धारी गोपी जनवल्लभ गिरिवर धारी आ गोपी जनवल्लभ गिरिवर धारी गोपी जनवल्लभ गिरिवर धारी यशोदानंदन ब्रज जन रंजन यशोदानंदन ब्रज जन रंजन यशोदानंदन ब्रज जन रंजन यशोदानंदन ब्रज जन रंजन यमुना तीर वन चारी यमुना तीर वन चारी यमुना तीर वन चारी यमुना तीर वन चारी जय राधा माधव कुंज बिहारी जय राधा माधव कुंज बिहारी कृष्ण गोविंद गोविंद गोपाल नंद लाल राधे गोविंद गोविंद गोपाल नंद लाल कृष्ण गोविंद गोविंद गोपाल नंद लाल
Radhe Govinda Govinda Gopala Nandala Krishna Govinda Govinda Gopala Nandala Radhe Govinda Govinda Gopala Nandala Krishna Govinda Govinda Gopala Nandalal Radhe Govinda Govinda Gopala Nandalal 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 Krishna Govinda Govinda Gopala Nandalal Radhe Govinda Govinda Gopala Nandalal Krishna Govinda Govinda Nandalal Radhe Govinda Govinda Gopal Nandalal Bhaj Govinda Govinda Gopala Bhaj Murali Manohar Nandalala Bhaj Gopala Bhaj Murali Manohar Nandalala Bhaj Govinda Govinda Gopala Bhaj Govinda Govinda Gopala Bhaj Govinda Govinda Gopala Bhaj Govinda Gaiye Govinda Gopala Bhaj Murali Manohar Nandalala Bhaj Murali Manohar Nandalala Bhaj Murali Manohar Nandalala Bhaj Murali Manohar Nandalala Hare Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Gaiye prem se Krishna Krishna Hare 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 Ram Hare Ram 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 Hare Hare Ha Hare Krishna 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 Hare Hare
Hare Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram Hare Ram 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Ram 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 Hare Hare Radha Govind Radha Govind Radha Govind Radhe Radha Govind Radha Govind Jai Shri Radha Govind Radhe Jagannath Jagannath Baladeva Jaya Subhadra Jagannath Jai Jagannath Balabhadra Vira Subhadra Raghupati Raghav Raja Ram Patita Pavan Sita Ram Raghupati Raghav Raja Ram Patita Pavan Sita Ram Raja Ram Raja Ram Patit Pavan Sita Ram Raja Ram Raja Ram Patit Pavan Sita Ram Raghupati Raghav Raja Ram Patit Pavan Sita Raghupati Raghav Raja Ram Patita Pavan Sita Ram Nitai Gaur Hari Bol Hari Bol Hari Bol Hari Bol Nitai Gaur Hari Bol Hari Bol Hari Bol Hari Bol युग धर्म हरि नाम संकीर्तन के ग्रंथ राज श्रीमद् भागवतम महापुराण के गिरिराज धरण के यम ब्रह्मा वरुणेन्द्र रुद्र मरुत स्तुवन्ति दिव्येस्तवे वेदेशांगपद क्रमोपनिषदे गायन्ति यं सामगा ध्यानावस्थित तद्गतेन मनसा पश्यन्ति यं योगिनो यस्यान्तं न विदुषुरासुरगणा देवायत स्मै नमः वंशी विभूषित करा नवनीरदाभा पीतांबर दरुण बिंब फल दरोष्ठा पूर्णेन्दु सुंदर मुखा अरविंद नेत्र
पवित्रा कृष्णात् परम किमपि तत्व अहम् न जाने करारविन्दे न पदारविन्दम् मुखारविन्दे विनिवेशयन् वटस्य पत्र स्यपुटे शयानम् बालं मुकुन्दं मनसा स्मरामि अगरे करुणा मथ पांडवाना दुशासने ना हतवस्त्रकेशा कृष्णात् दाक्रो शदनन्य नाता गोविंद दामोदर माधवेति श्री कृष्ण गोविंद हरे मुरारे हे नाथ नारायण वासुदेव जिहवे पिबत्स्वा अमृत मेत देव गोविंद दामो धर्माधवे ओम नमो भगवते वासुदेवाय ॐ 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 नमो भगवते वासुदेवाय जय जय श्री राधा रमण जय जय नवल किशोर जय गोपी चित चोर प्रभु जय गोपी चित चोर प्रभु जय जय माखन चोर जय जय माखन चोर श्री कृष्ण चंद्र भगवान की श्री भागवत भगवान की पेला ज दिवसे आपणे तत्वतः चर्चा करी के गीता अने भागवत अनुसार
ભગવાનનો જન્મ જ નથી, કારણ કે જેનો જન્મ હોય એનું મૃત્યુ નિશ્ચિત છે. તો ભગવાનનો જન્મ નથી થતો, ભગવાનનો અવતાર થાય છે, એમનું પ્રાકટ્ય થાય, એમનો આવિર્ભાવ થાય છે. પ્રથમ દિવસે આ ચર્ચા થઈ અને એટલે જ ભગવાનને અજન્મા કીધા, અજન્મા. અને અજન્માનો શોર્ટ ફોર્મ થાય અજ, અજ. અ માને અ અને જ એટલે જન્મ, અજન્મા, એને અજ કહેવાય, જેનો ક્યારેય જન્મ નથી થતો. અને કદાચ આ સૃષ્ટિમાં અવતાર ધારણ કરે તો એ જન્મ કર્મ ચમે દિવ્યમ, એ દિવ્ય હોય છે. આ પ્રથમ દિવસની ચર્ચા હતી અને પછી ભાગવત પ્રસંગ આપણે લીધો. બીજા દિવસે એટલે કે ગત સત્રમાં આપણે સાંભળ્યું માતા કુંતા દ્વારા કે કૃષ્ણ જન્મ શા માટે. અનેક પ્રકારના લોકો અનેક અનેક પ્રકારની વાતો કરતા હોય છે, પણ માતા કુંતા કહે છે કે કૃષ્ણ જન્મ એક અને માત્ર એક. આ સંસારના દુઃખી જીવોને સુખી કરવા માટે થાય છે. અને દુઃખી જીવોને સુખી કઈ રીતે કરે? એમની કથા દ્વારા. સો અલ્ટિમેટલી માતા કુંતાનું કહેવું કે કૃષ્ણ અવતાર, કૃષ્ણ જન્મ એકમાત્ર એમની કથા આપવા માટે થાય છે. તમે વિચાર કરો, 5000 વર્ષ પૂર્વે કદાચ કૃષ્ણનો અવતાર જન્મ ન થયો હોત તો શું આપણે બધા આ મંદિરમાં બેઠા હોત? શું આ ભાગવત કથા થતી હોત? આ ભાગવત, આ ભક્તિ, આ શ્રવણ કીર્તન એટલા માટે કારણ કે ભગવાને અવતાર લીધો. આમ શાસ્ત્રમાં કૃષ્ણ જન્મના અનેકો કારણ વર્ણવ્યા છે. રામાયણમાં કે ને, શિવજી પાર્વતીને કહે છે કે રામ જન્મ કે હેતુ અનેકા અને પરમ વિચિત્ર એકતે એકા. જો રામચંદ્ર, ભગવાન રામચંદ્રના જન્મના કારણો વિચિત્ર હોય તો કૃષ્ણ તો રામ કરતા કેટલો વિચિત્ર કહેવાય? રામ તો મર્યાદા પુરુષોત્તમ કહેવાય, એ તો એક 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 મર્યાદામાં રહી મરણ ધર્મ મનુષ્યને શિક્ષા આપવા માટે પ્રકટ થયા. તમે રામનું જીવન જો, આમ ઊભા હશે તો એ સીધા ઊભા હશે, એનું ઊભું રહેવું, એનું બોલવું ચાલવું બધું જ સીધું. પણ કૃષ્ણનું, કૃષ્ણ કા સબ ટેડા હૈ, કૃષ્ણ જિસ ગોકુલ મેં રહેતા હૈ ઉસ ગોકુલ કી ગલિયા ભી ટેડી હૈ. ક્યારેક ગોકુલ ગયા છો તમે? ને તો આવો અમારી સાથે. કૃષ્ણ જિસ ગોકુલ મેં રહેતા હૈ ગોકુલ કી ગલિયા ટેડી, કૃષ્ણ જિસ યમના મેં સ્નાન કરતે હૈ યમના નદી ભી ટેડી, કૃષ્ણ જિસ પેડ પર ચડતે હૈ ઉસ પેડ કી ડાલી ભી ટેડી, કૃષ્ણ જિસ ચાલ સે ચલતે હૈ વો ચાલ ભી ટેડી, ક્યાં ચાલ તેરી મતવાલી હૈ ગજરાજ ચલે મચલતે મચલતે, કૃષ્ણ કી ચાલ ભી ટેડી. અચ્છા, કૃષ્ણ કા દેખના ભી ટેડા. કૃષ્ણને જો અહીંયા જોવું હોય ને, આમ આમ તમારી સામે જોવું હોય ને, તો એ આમ સીધું ન જોવે, એ પેલા અહીંયા જોશે અને અહીંયાથી આમ જોશે. દેખના ભી ટેડા, ગોકુલ કી ગલિયા ટેડી, યમના નદી ટેડી, ઉનકી ચાલ ટેડી, ઉનકા દેખના ટેડા. ઇસલિયે કૃષ્ણ કે ભક્ત ભી, તમે જ કહો છો ભાઈ, મેં નથી કીધું.
એટલે ક્યારેક ક્યારેક એમાં એમના ભક્તો પણ આમ ટેડા હોય છે. આપણે ત્યાં કૃષ્ણનું એક નામ જ છે, બાંકે બિહારી. વૃંદાવનમાં પ્રસિદ્ધ ભગવાનનો વિગ્રહ યમુનાના કિનારે, બાંકે બિહારી. બાંકો એટલે ટેડા, બાંકે બિહારી. એક ભક્ત ભગવાનને બહુ સુંદર પ્રાર્થના કરે, પ્રભુ સંસારના લોકો મને દોષ આપે કે તું આટલો ટેડો કેમ છો, આમ તું આટલો આડો શા માટે ચાલે છો, પણ મેં જાણી જોઈને પોતાને આડો ટેડો બનાવીને રાખ્યો છે, કારણ કે તમે ટેડા છો અને મારે તમને મારા હૃદયમાં બેસાડવા છે, એટલે જાણી જોઈને મેં મારા હૃદયને ટેડું બનાવી રાખ્યું છે કે તમે ફિટ થઈ જાઓ. શું ભગવાન કા સબ કુછ ટેડા હૈ. રામ જન્મ કે હેતુ અનેકા, રામ જન્મના જો કારણ અનેક હોય તો કૃષ્ણનું તો શું કહેવું. વાત આવી છે માટે કહી દઉં, રામચરિત્ર શાંત મર્યાદા. તમને ખબર હશે કે ગુરુની આજ્ઞા વગર રામ કંઈ ન કરે. જ્યારે વિશ્વામિત્રના યજ્ઞની રક્ષા કરી અને જનકપુર જઈ રહ્યા હતા અને રસ્તામાં આશ્રમ એક દીખ મગ માઈ, ખગ જીવ જંતુ તહ નાઈ, પૂછા મુનિ શિલા પ્રભુ દેખી, સકલ કથા કહી વિશેષી. એ રસ્તામાં એક આશ્રમ જોવે ને એક નારી પથ્થર બનીને બેઠી છે. શું રામને નહોતી ખબર? બધું જ જાણતા હતા, પણ જ્યાં સુધી વિશ્વામિત્રની આજ્ઞા ન થઈ ત્યાં સુધી પ્રભુ એક કદમ આગળ ન વધારે. જનકપુર પહોંચે રામ, લક્ષ્મણ અને વિશ્વામિત્ર જનકપુર પહોંચે અને જનકપુરમાં જનકજી ઉતારો આપે અને પછી ઉતારામાં જઈ અને રામને એવી ઈચ્છા થાય કે હું જનકપુરમાં એક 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 આવ્યો છું તો એક આંટો મારું, એક ચક્કર લગાવું. આપણે ત્યાં સગાઈ થાય, હવે તો સગાઈનો રિવાજ જ વયો ગયો છે, પણ આપણે એક જમાનો હતો, સગાઈ થાય અને પછી એના ગામે જવું. આપણે ત્યાં તો લગ્ન થાય ને તો લગ્નના દિવસે આમ વિશેષ સમય લઈ ઓલા કેમેરાવાળાને લઈ એના ગામમાં એની પત્નીના ગામમાં આંટો મારે અને પછી શૂટિંગ કરે ખેતરમાં અહીંયા ત્યાં અને પાછળ એક ગાણું મૂકે, ગોરી તેરા ગાંવ બડા પ્યારા મેં તો ગયા. આવા ઘણાય ના હશે. રામની ઈચ્છા થઈ કે હું ગોરી સીતાના ગામમાં એક આંટો મારું. પણ રામની મર્યાદા કેવી, વિશ્વામિત્રને કહે છે કે ગુરુદેવ આ મારો નાનો ભાઈ લક્ષ્મણ જનકપુર જોવા માંગે છે, હું એને લઈને જાઉં, કારણ કે એ પહેલી વાર આવ્યો છે ને, તો તું ક્યાં 15મી વાર આવ્યો છે, તું પહેલી વાર. પણ આ એક શીલ હતું, આ એક રામની મર્યાદા હતી. આપણે કોઈના ઘરે મહેમાન થઈને ગયા હોય અને આપણને ખીર બહુ ભાવતી હોય ને એ દિવસે ખીર જ બનાવી હોય અને તમારે જોવું જે વસ્તુ બહુ ભાવે ને એમાં પહેલો હાથ પડે, એ ભોજન ચાલુ કરે ને ખીર ખાઈ જઈએ ને પછી આપણે ખીર જોતી હોય તો સીધું ગરદણીને એમ ન કહેવાય કે ખીર લાવો મારી માટે, એ બાજુમાં જે બેઠું ને રમેશભાઈ માટે જરા ખીર લાવો, આ રમેશભાઈને ખીર આપો, એટલે એને ત્યાં આવે તો આપણે આવવાની જ. આવું રામ શીખવે છે આપણને, બધી મર્યાદા. આ ક્યારેક આપણે રામકથા કરશું ત્યારે સાંભળશું વિસ્તારથી, પણ હું તો એ કહેતો હતો કે રામચરિત્ર એકદમ સીધું સ્ટ્રેટ ફોરવર્ડ છે. અને રામે કીધું કે મારે જવું છે જનકપુરની શોભા જોવા, તો વિશ્વામિત્ર તરત જ આજ્ઞા આપે કે કોઈ વાંધો નહીં રામ જાઓ, જનકપુરના વાસીઓની આંખોને તમે તૃપ્ત કરી આવો. અને ભગવાન રામચંદ્રને અનુમતિ મળી. અને આવો જ એક પ્રસંગ કૃષ્ણ લીલામાં થયો. કૃષ્ણ બલરામ અક્રૂરજી જ્યારે ગોકુળથી મથુરા લઈ જાય છે અને એક દિવસ કૃષ્ણ નંદ બાબાને કહે છે કે બાબા હવે અમે મથુરામાં આવ્યા છીએ. એ સમયે મથુરા સિટી હતું, આપણે સાંભળશું આવતા દિવસોમાં, જેમ આજે અમેરિકાને સુપર પાવર કહેવામાં આવે, આજે આમ આમ
ઇકોનોમિક દ્રષ્ટિએ આખા વર્લ્ડમાં અમેરિકા સૌથી શ્રેષ્ઠ આમ ગણવામાં આવે, એ સમયે આખી દુનિયામાં, આખી દુનિયા ઉપર રાજ કરનાર એક જ સિટી હતું અને એ મથુરા હતું. ભાગવતમાં લખ્યું છે, રાજધાની તત સાભૂત સર્વ યાદવ ભૂભુજામ મથુરા ભગવાન યત્ર નિત્યમ સન્નિહિતો હરિ. બધા ધની માણસોની રાજધાની હતી મથુરા. એ કથા આપણે કૃષ્ણ જન્મ જ્યારે નજીક આવશે ત્યારે આ બધું આવશે વિસ્તારથી. પણ કૃષ્ણ નંદ બાબાને કહે છે કે બાબા અમે મથુરા જોવા જઈએ, ત્યાં રામે પૂછ્યું તો તરત આજ્ઞા મળી કે જાઓ. પણ કૃષ્ણ જ્યારે પૂછે છે ને, નંદ બાબા ના પાડે, હું તને તો જવા જ નહીં દઉં. કૃષ્ણ કે બાબા જવા દો ને, બોલે હું તને જાણું છું, તું સીધો સીધો પાછો નહીં આવે, પણ બાબા મને જવા દો. નંદ બાબા કહે, હું તને એક શરતે જવા દઉં, તારે જો સીધે સીધું ચાલવું હોય તો જવા દઉં, પણ કૃષ્ણ કે રસ્તામાં દીવાલ આવે તો સીધું કેમ ચાલવું? હું તને એક શરતે જવા દઉં, તારે કોઈ પણ દુકાનમાંથી કોઈ વસ્તુ નહીં લેવાની, કોઈ દુકાનેથી કોઈ વસ્તુ નહીં લેવાની તો જવા દઉં. કૃષ્ણ કે વસ્તુ નહીં લઈએ, પણ ચોરી તો કરી શકીએ ને, આમ ખરીદીએ નહીં પણ ચોરી તો કરી શકીએ. તું નહીં સુધરે, તું નહીં સુધરે. કૃષ્ણ ચરિત્ર બડા ચંચલ. હજુ એક એવો પ્રસંગ છે કે સીતા અને રામના જ્યારે વિવાહ થયા, ધનુષ ભંગ થયું અને સીતા સખીઓ સાથે આવે, માં સીતા ભગવાન રામચંદ્રને વરમાળા પહેરાવવા જાય તો હવે સીતા કરતા રામ એક ફૂટ હાઈટ વધારે અને પાછું એની ઉપર 1.5 ફૂટનો મુકુટ, એટલે દેવી સીતાની નો હાથ ભગવાન પાસે ન પહોંચે. સીતા આંખોથી ઈશારો કરે કે થોડુંક ઝૂકો તો પહેરાવું. લાખો લોકો સભામાં બેઠા છે, સીતા વરમાળા લઈને ઊભા છે અને રામ સીધે સીધા. સીતા ઈશારો કરે, રામ સમજે નહીં, સખીઓ રામને કહે કે થોડાક ઝૂકો તો વરમાળા, પણ રામ ઝૂકે નહીં. પેલી સખીઓ જનક પાસે જાય કે આ તમારા જમાઈને કહો ને થોડાક ઝૂકે તો અમારી સખી માળા પહેરાવે. જનકજી કે બેટી પરાયા ધન, બેટી પરાયા ધન હોતી હૈ, ધનુષ તૂટને સે પહેલે મેરી થી, ધનુષ તૂટ ગયા અબ વો રામ કી હો ચુકી હૈ. જનક ન માન્યા તો આ સખીઓ વિશ્વામિત્ર પાસે જાય, ગુરુજી આ તમારા ચેલાને થોડુંક કહો ને, ત્રિણાદપી સુની ચેન, આ થોડોક નમ્ર બને, હંબલ બને, થોડોક ઝૂકે. વિશ્વામિત્ર કે મારું કામ હતું ધનુષ તોડાવવાનું, ધનુષ તૂટ્યું, મારું કામ પત્યું, હવે આ તમારો લુકઆઉટ છે, તમારે શું કરવું. આમ બહુ પ્રયાસ કર્યો, 1.5 કલાક વીતી ગયો, પણ રામ સીધે સીધા ઉભા છે. સખીઓ જોવે કે જ્યારે કોઈ તૈયાર નથી ત્યારે લક્ષ્મણ પાસે જાય છે અને ધનુષ તૂટ્યું. લખનલાલ પૂર્ણ ઉત્સાહમાં હતા. લક્ષ્મણ પાસે સખીઓ જાય કે લક્ષ્મણજી એક કામ કરી આપો ને, શું? કે આ તમારા ભાઈ જો ને ઝૂકતા નથી, થોડુંક ઝૂકવાનું કયો ને. એ ન ઝૂકે, લગ્ન પછી જ ઝૂકવાનું જોઈએ ને. એ રઘુકુળના રાજ તિલક છે, એ ન ઝૂકે. ત્યારે સખીઓ એવું કહે છે કે લખનજી તમે જો અમારું કામ કરી આપો તો અમે તમારું કામ કરી આપીએ, કારણ કે સીતા પછી ઉર્મિલા હજુ બાકી છે. લક્ષ્મણજી કે એટલો ફોર્સ કરતા હો તો ચાલો કરી આપીએ. આ તો એક કથાનો વિનોદ છે, બાકી લક્ષ્મણ જેવું વૈરાગ્ય ચરિત્ર આ સંસારમાં કોઈ નથી. લક્ષ્મણ સખીઓને કે ઠીક છે, તમે તમારી પોઝિશન લઈને ઊભા રહી જાઓ. અને લખન તો ગુરુ તત્વ, લક્ષ્મણજી રામ પાસે જાય અને રામને બંને હાથ જોડીને પ્રણામ કરે, ભાઈ તમે કેટલું સુંદર કામ કર્યું. આ મોટા મોટા રાજા મહારાજાઓ જે ધનુષ ન તોડી શક્યા, કારણ કે ભૂપ સહસ્ત એ કહી બારા ને લગે ઉઠાવન ટરહીન ટારા, બિગત ને સંભુ સરાસનું કહેશે કામી વચન સતી મનુ જયશે.
10,000 રાજા મહારાજાઓ મળીને જ્યારે ધનુષને ઉઠાવી શક્યા નહીં, ધનુષ રામે તોડ્યું અને લક્ષ્મણ રામના ચરણોમાં કહે છે કે પ્રભુ તમને તો પ્રણામ કરવાનું મન થાય, નમસ્કાર કરવાનું મન થાય, લક્ષ્મણજી રામના ચરણોમાં પ્રણામ કરે અને રામ લક્ષ્મણને આમ ઉઠાવવા જાય કે ના ના લક્ષ્મણ રહેવા દે. જેવા ઉઠાવવા માટે રામ ઝૂક્યા, લક્ષ્મણ ભાભીને ઈશારો કરે, ભાભી સીતા નાખો વાર, અને સીતા વરમાળા નાખી દે. સિંહ જય માલ રામ ઉર્મેલી, તેવી સીતા રામના ગળામાં વરમાળા નાખે. મારે તમને એટલું કેવું છે કે 2 કલાકે માળા ગળામાં આવી, 2 કલાકે. હવે કદાચ રામની બદલે કૃષ્ણ હોત તો 2 સેકન્ડ ના લાગે ઓલીને પહેરાવી ન પડે, કૃષ્ણ જ આમ ચૂકીને પહેરી લે, કૃષ્ણ જ પહેરી લે, કૃષ્ણ ચરિત્ર. ત્યાં આપણા મહારાષ્ટ્રમાં રામ લક્ષ્મણ સીતા પંચવટી બનાવીને રહે નાસિકમાં, અને રાવણની બહેન શૂર્પણખા આવી કે રામ તમે મારી સાથે વિવાહ કરો. રામ કે હું તો એક પત્ની વ્રત ધર, એક બાણ, એક વચન અને એક પત્ની, તમે એક કામ કરો, લક્ષ્મણ પાસે જાઓ. હવે આને તો શું હતું, આને તો લગ્ન કરવા હતા. એકવાર હું 6 મહિના પહેલા ભારતમાં ગયો અને ત્યાં સુરતની મુલાકાતે ગયો તો 2 મિત્ર હતા. એક મિત્ર કે આના લગ્ન કરાવી દો ને, કોઈ કોઈ છોકરી ગોતી દો ને આને તમે. મેં કીધું કેવી છોકરી જોઈએ છે? એ કે બસ છોકરી હોવી જોઈએ, તમે ગુણમાં પૂરીને લાવો તોય વાંધો નહીં, છોકરી હોવી જોઈએ, કાળી ધોળી બોબડી જેવી હોય તેવી ચાલશે. આના બિચારાના લગ્ન જ નથી થતા. ભાગવતમાં એ વર્ણન છે, જો લગ્ન ન થતા હોય તો શું કરવું, ચર્ચા કરશું. પણ શૂર્પણખા લક્ષ્મણ પાસે આવે કે લખન મારી સાથે વિવાહ કરો. લક્ષ્મણ કે હું તો ગોતું જ છું, હું તો આમ તો એકલો છું, પણ મારી સાથે વિવાહ કરીને તમે લોસમાં રહેશો, તમને ઘાટો થશે. કારણ કે રામ મારા સ્વામી છે અને હું રામનો નાનો ભાઈ છું. તમે જો રામ સાથે વિવાહ કરો તો તમે મહારાણી બનશો, અને મારી સાથે વિવાહ કરશો તો દાસી બનશો. દાસી બનવું છે કે મહારાણી બનવું છે? મારે તો મહારાણી બનવું છે, તો રામ પાસે જાઓ. શૂર્પણખા રામ પાસે, રામ લક્ષ્મણ પાસે મોકલે. શૂર્પણખાની સ્થિતિ ઓલા ફૂટબોલ જેવી થઈ, અહીંયાના 11 માણસો આમ, અહીંયાના 11 માણસો આમ. વર્ણન છે કે અંતે શૂર્પણખાનું નાક કાપી નાખ્યું પણ વિવાહ ન કર્યા. તમે 1 સેકન્ડ માટે વિચાર કરો કે રામની બદલે કદાચ કૃષ્ણ હોત તો, કૃષ્ણ હોત ને તો કે શૂર્પણખા કોઈ વાંધો નહીં, તું આવ, તારી કોઈ બેન હોય એને લાવ, તારી કોઈ સખી મિત્ર મંડળ હોય એને. કારણ કે રામ મર્યાદામાં છે, હું તો લીલા પુરુષોત્તમ, હું તો પૂર્ણ પુરુષોત્તમ, હું તો બધાનો સ્વીકાર કરવા માટે આવ્યો છું. કૃષ્ણ ચરિત્ર અદ્ભુત માટે, કૃષ્ણ ચરિત્ર અદ્ભુત માટે, કૃષ્ણ અવતારના કારણો પણ અદ્ભુત, પરમ વિચિત્ર. એક તે એકા એક સાંભળશો ને બીજા ભૂલશો. તો આજે ભાગવત કથાના તૃતીય દિવસે જ્યારે ભગવાન કૃષ્ણના જન્મ જન્માષ્ટમીની નિકટ આપણે છીએ, ત્યારે મને ભાગવતનો સુતજીનો એક શ્લોક યાદ આવે. સુતજી કહે છે, ધ્યાનથી સાંભળજો. આમ તો સંસ્કૃત ભાષા અઘરી ન કહેવાય, કારણ કે આ આત્માની ભાષા છે. જો ધ્યાનથી સાંભળીએ તેનો અર્થ હૃદયમાં પ્રકટ થઈ જાય. તો સાંભળો. જન્મ ગુહ્યા ભાગવતો યહ એતત પ્રયતો નર. જન્મ ગુહ્યા ભાગવતો
भगवतो यह एतत् प्रयतो नर सायं प्रातः गृणन् भक्त्या सायं प्रातः गृणन् भक्त्या दुःखग्रामाद् विमुच्यते दुःखग्रामाद् विमुच्यते ભાગવતના પ્રથમ સ્કંદમાં સુતજી કહે છે કે જન્મ ગુહ્ય ભગવતો, એનો અર્થ શું થાય? ભગવતો જન્મ ગુહ્ય, ભગવાનનો જન્મ ગુહ્ય છે. કેવો છે? ગુહ્ય, ગૂઢ મને રહસ્યમય. આ મારા તમારા જન્મ જેવો નથી. ઈશ્વરનો જન્મ બહુ રહસ્યમય હોય છે, બહુ રહસ્યમય હોય છે. તમે કહો રહસ્યમય શું? એ જ ને કે મથુરામાં જન્મ થયો અને રાતે ગોકુળમાં લઈ ગયા અને નંદ ઘેરા નંદ ભયો. આપણે તો આટલું જ જાણીએ ને. ક્યારેક શાસ્ત્ર વાંચો તો ખબર પડે. આ ભગવાનના જન્મનું રહસ્ય આ ટીવી સિરિયલમાંથી આપણને જાણવા ન મળે, એની માટે ભાગવતમાં આવવું પડે. તો જન્મ ગુહ્ય ભગવતો, ભગવાનનો જન્મ ગુહ્ય રહસ્યમય છે. મારે આમ તો આ રહસ્ય છેલ્લા દિવસે કહેવું હતું, પણ હવે વાત આવી છે એટલે કહી દઉં કે કૃષ્ણના જન્મનું રહસ્ય તમે જાણો છો? હું તમને કહું કૃષ્ણનો જન્મ ક્યાં થયો, બોલો. હે? જેલમાં. કૃષ્ણનો જન્મ ક્યાં થયો? જેલમાં. એ જેલ ક્યાં હતી? મથુરામાં. જેલ કોની હતી? કંસની. આટલું જ આપણે જાણીએ છીએ ને. તમે હવે બ્રહ્મ વૈવર્ત ખોલો, ગર્ગ સંહિતા ખોલો, અને વ્યાસ મુનિએ એક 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 પુરાણ લખ્યું, હરિવંશ પુરાણ. હું તો કહું છું આ જન્માષ્ટમી વખતે હરિવંશ પુરાણની કથા હોવી જોઈએ. હરિવંશ પુરાણ, હરિનો વંશ, હરિ રામ અને કૃષ્ણનો વંશ શું છે, કઈ રીતે એમનો પ્રાકટ્ય, એના ગૂઢ રહસ્યો આવા ગ્રંથોમાં બતાવ્યા છે. ભાગવત સમસ્ત વેદ શાસ્ત્રનો સાર છે, એસેન્સ છે. પણ જો તમારે રસાસ્વાદન કરવું હોય ઓર રહસ્યમય વાતો જાણવી હોય તો આ બધા સાત્વિક પુરાણોનો સહારો લેવો પડે. જેમ હું ઘણી વાર કહું કે રામચરિત ગોસ્વામી તુલસીદાસજી દ્વારા રચિત રામચરિત માનસ સમજવું હોય તો વિનય પત્રિકા ખોલવી જ પડે. વિનય પત્રિકા વગર માનસ ન સમજી શકાય. એમાં અન્ય સાત્વિક પુરાણ બ્રહ્મ વૈવર્ત, ગર્ગ સંહિતા, ભાગવતમાં આ બધાના રેફરન્સ છે. પણ આનું જો પૂર્ણ આસ્વાદન કરવું હોય તો ક્યારેક મહાભારતમાં જવું પડે. કાલે મેં તમને કથા સંભળાવી, આજે સંભળાવીશ. તો બધું ભાગવતમાં ન હોય, ભાગવતમાં સાર સાર હોય. કે જેમ ભીમની ગદાથી દુર્યોધન ધરાશાયી થયો, આ ભાગવતમાં લખ્યું છે. પણ કઈ રીતે, ગદાનો પ્રહાર કેટલી વખત થયો, કેવી રીતે થયો, એની માટે મહાભારતમાં જવું પડે. તો કૃષ્ણનો જન્મ આપણા ધ્યાનમાં તો એટલું જ કે જેલમાં થયો, ઠીક છે, વાત સાચી છે, આને ખોટું ન કહી શકાય. પણ ભાગવતમાં લખ્યું જન્મ ગુહ્ય ભગવતો, ભગવાનનો જન્મ, કૃષ્ણ જન્મ રહસ્યમય છે. એ રહસ્ય કયું? આવા તો ઘણા બધા રહસ્યો છે, પણ એનું એક રહસ્ય તમને કહું. કૃષ્ણનો જન્મ જે સમયે કંસના કારાગારમાં, મથુરામાં, જેલમાં થયો હતો, એ જ સમયે કૃષ્ણનો જન્મ ગોકુળમાં થયો હતો. તમારી બુદ્ધિ આજે ચક્રાવે ચડશે, પણ તમે ધ્યાનથી સાંભળો, શ્રદ્ધાથી સાંભળો. હું તમને શાસ્ત્રનું રેફરન્સ આપું, હરિવંશ પુરાણ, બ્રહ્મ વૈવર્ત, ગર્ગ સંહિતા, અને કવિ કર્ણપુરનું આનંદ વૃંદાવન ચંપુ, ગોપાલ ચંપુ, આવા દિવ્ય ગ્રંથોમાં આ બધા ખુલાસા થયા છે. કૃષ્ણનો જન્મ ઈ જ સમયે આઠમના દિવસે રાતે 12 વાગે ગોકુળમાં યશોદાના ગર્ભેથી થયો છે.
હવે તમે એમ કહેશો કે ગોકુળમાં કૃષ્ણનો જન્મ અને મથુરામાંય કૃષ્ણનો જન્મ, આ બધું શું? આને કહેવાય રહસ્ય. જન્મ ગુહ્ય ભગવતો, ભગવાનનો આ જન્મ ગૂઢ રહસ્યમય છે. અને આગળ શું કહે છે? યહ એતત પ્રયતો નર, મનુષ્ય જો આ રહસ્યને સાંભળશે. નર શબ્દ લખ્યો છે, નરનો અર્થ થાય ભગવાનના જન્મના રહસ્યને મનુષ્ય જ સમજી શકે, પશુ ન સમજી શકે. તમારે કોઈ કોઈ કૂતરાને અહીંયા આવવું હોય તમે આવવા દો, તમે બાળકોને નથી આવવા દેતા. બિચારું ફૂલ જેવું બાળક ભગવાનને પ્રિય હોય, અન કદાચ આપણા હૃદયમાં કરુણા થાય ને કોઈ કૂતરાને આપણે પ્રવેશ આપીએ તો શું આપણી જેમ બેસી શકે? અને કદાચ એને પ્રેક્ટિસ હોય ને બેસી પણ જાય તો શું આ મારી ભાષા સમજી શકે? અને કદાચ એ કૂતરો આ ભાષા સમજી લે તો શું જીવનમાં ઉતારી શકે? ઇમ્પોસિબલ. આ ભજન ભક્તિ, આ શ્રવણ કીર્તન, આ માત્ર ને માત્ર મનુષ્ય જ કરી શકે છે. એનું કારણ, મનુષ્યનો જન્મ મળ્યો છે ભજન કરવા માટે. ક્યારે તમે પોતાની જાતને પ્રશ્ન પૂછ્યો કે ભગવાને મને મનુષ્ય શા માટે બનાવ્યો? આપણે ત્યાં લોકો કહેતા હોય કે ચાર દિન કી ચાંદની એશ કર લે યાર, ખા પી કે એશ કર. કોણ એશ કરે છે? મનુષ્ય શરીર માત્ર ને માત્ર ભજન કરવા, રામ અને કૃષ્ણનું ભજન કરવા માટે મળ્યું છે. જો અમુક લોકો એવો દાવો કરતા હોય કે આ મનુષ્ય જન્મ ખાઈ પીને મોજ કરવા માટે મળ્યો છે, તો ખાઈને કોણ મોજ કરે છે? ગરીબો પાસે ખાવા માટે ભોજન નથી, અને અમીરો જ્યારે ભોજન છે અમીરો પાસે તો એ તો ડાયટિંગ કરે છે, એ તો ઘી વગરની રોટલી ખાય છે. જેને ઘીની કમી નથી, જેને કોઈ ભોગ સામગ્રીની કમી નથી, એ તો ઘી નથી લગાડતા. મેં કાલે કીધું ને, ફણગાવેલા મગ ખાય. આપણે ભોજન કરવા માટે કેટલી કેટલી મહેનત કરવી પડે છે, અને એ મહેનત કર્યા પછી ભોજન કરીએ તો ભોજનનું કેટલું સુખ લઈ શકીએ છે. બે મિનિટ, પાંચ મિનિટ, દસ મિનિટ, અને કદાચ થોડુંક વધારે ભોજન થઈ જાય તો ડૉક્ટર પાસે જવું પડે કે આ પેટમાં તકલીફ છે. પણ તમે વિચારો, ઓલા સુવર છે ને, સુવર પિગ, સુવર સુવર 24 કલાક ભોજન કરતા હોય છે. ક્યારેય કોઈ સુવરને હોસ્પિટલમાં તમે જોયો કે ડૉક્ટર સાહેબ થોડુંક પેટમાં તકલીફ છે? તેનો અર્થ તો એ જ થયો ને કે ખાવાનું સુખ આપણા કરતાં વધારે તો સુવર લઈ રહ્યા છે. હે, જો ભગવાને આપણને ખાવા માટે જ બનાવ્યા હોત તો સુવર બનાવે, મનુષ્ય નહીં. આપણે કહીએ કે નહીં, જીવન તો આરામ કરવા માટે મળ્યું છે. આપણો એલેક્ઝાન્ડર સિકંદર જ્યારે પૂરા વિશ્વને જીતવા માટે નીકળ્યો, ત્યારે કોઈ એને કીધું હતું કે તું જ્યારે ભારતમાં જા ને તો ભારતના સંતને મળતો આવજે. તો ભારતને લૂંટીને જીતીને સિકંદર પાછો ફેર્યો, એને વાત યાદ આવી કે કોઈ સંતને મળતો જાઓ, તો એક સંત આમ રસ્તામાં સૂતા હતા. સિકંદર એની પાસે જાય છે કે મને એમ કીધું કે તમને મળીને આવજો. તો સંતે કીધું, તમે કોણ? કે હું સિકંદર એલેક્ઝાન્ડર. તો અહીંયા શા માટે? કે હું ભારતને જીતવા આવ્યો છું, આખી દુનિયાને મારે જીતવી છે. તો ભારતના સંતે એટલું જ કીધું કે આખી દુનિયાને જીતીને તું શું કરીશ? એ કે આખી દુનિયાનું ધન હું મારા ઘરે ભેગું કરીશ. ઠીક છે, ધન ભેગું કરીને પછી શું કરીશ? પછી કે બહુ મોટો પલંગ બનાવીશ. પછી? પછી પલંગ ઉપર આરામથી સુઈશ. સૂવું જોઈએ તો મારી બાજુમાં પથારી નાખી દે ને, હું આરામથી જ સૂતો છું, મારી બાજુમાં આવ. આટલો ઉદ્યમ કરવાની શું જરૂર છે? કહેવાનો અર્થ એ છે કે આપણે આજે જેની પાસે પલંગ છે એની પાસે ઊંઘ નથી. હું ઘણા લોકોને એવા જાણું છું કે ઊંઘ જ નથી આવતી, એટલું ડિપ્રેશન છે.
જેની પાસે વ્યવસ્થા છે એની પાસે ઊંઘ નથી ને જેને ઊંઘ છે એની પાસે પલંગ નથી. સુવા માટે કેટલો પરિશ્રમ મહેનત કરવો પડે છે. પણ તમે કૂતરાને જુઓ, આપણો પલંગ કેટલાનો, આપણો પલંગ કેટલાનો, વધીને 1,000, 2,000, 5,000 તમે બહુ પૈસા વાળા હોય તો $10,000 નો પલંગ હોય. પણ કૂતરો છે ને 50,000 ની મર્સિડીઝ નીચે સૂતો હોય. કૂતરાનો પલંગ 50,000 નો હોય અને તમે એમ કહો કે મર્સિડીઝ વહી ગઈ તો એ 75,000 ની BMW નીચે વયો જાય. સુવા માટે જીવન નથી મળ્યું, ખાવા માટે જીવન નથી મળ્યું, મનુષ્ય જીવન મળ્યું છે ભજન કરવા માટે. માટે જ નીતિમાં લખ્યું છે કે યેશાન વિદ્યાન તપો ન દાનમ જ્ઞાનમ ન શીલમ ન ગુણો ન ધર્મ તે મૃત્યુ લોકે ભૂવિ ભાર ભૂતા મનુષ્ય રૂપેણ મૃગાર ચરંતે. જે ભજન નથી કરતો, જે ભક્તિ નથી કરતો, એ મનુષ્ય આ પૃથ્વી ઉપર ભાર છે. અને મનુષ્ય રૂપેણ મૃગાર ચરંતી, દેખાવામાં તો મનુષ્ય પણ મનુષ્યના રૂપમાં એ પશુ છે. પશુ મહાભારતમાં વ્યાસ મુનિ લખે છે કે ધર્મો હિ એકો અધિકો વિશેષ અને ધર્મે ન વિહીન પશુભેર સમાના. ધર્મ વગરનો મનુષ્ય કેવો, ધર્મ વગરનો મનુષ્ય પશુ સમાન છે, પશુ જેવો. ધર્મ હોવો જોઈએ જીવનમાં. તો હું એ કહેતો હતો કે જન્મ ગુહ્ય ભગવતો, ભગવાનનો જન્મ રહસ્યમય છે. અને ઈ રહસ્ય યહ એ તત્ પ્રયતો નરહ, કોઈ મનુષ્ય જો ઈ રહસ્યને સમજવાનો પ્રયાસ કરે, કેવી રીતે સમજવાનો પ્રયાસ કરે, કથા દ્વારા. કોઈ સદગુરુના ચરણોમાં બેસી, કોઈ ભક્તના ચરણોમાં બેસી, અને જો ભગવાનના જન્મના રહસ્યને કોઈ સમજવાનો પ્રયાસ કરે, પણ કયા સમયે પ્રશ્ન થાય કે કયા સમયે કથા સાંભળવી, તો કહે છે સાયમ પ્રાતઃ, સાયમ પ્રાતઃ ગ્રણન ભક્ત્યા. સાંજે સાંભળો કે સવારે સાંભળો, પણ ભક્ત્યા પ્રેમથી સાંભળો, શ્રદ્ધાથી સાંભળો. જો કોઈ મનુષ્ય સવારે કે સાંજે ભાવ અને પ્રેમથી ભગવત કથા દ્વારા ભગવાનના જન્મના રહસ્યને જાણવાનો પ્રયાસ કરે તો ફળ શું મળે, દુઃખ ગ્રામાત વિમુચ્યતે. જીવનમાં જેટલા પણ દુઃખો છે એ દુઃખોથી મુક્ત થઈ જશે. વિમુચ્યતે, જો મુચ્યતેનો અર્થ થાય મુક્ત થવું અને વિમુચ્યતેનો અર્થ થાય વિશેષ રૂપે મુક્ત થવું. ઘણીવાર આપણા જીવનના દુઃખ દૂર થતા હોય છે, પણ એક દુઃખ દૂર થાય તો 10 આવીને ઊભા હોય, એ 10 દુઃખ દૂર કરે તો બીજા 20 આવીને ઊભા હોય. પણ વિમુચ્યતે માને કે ભગવત કથા, ભગવાનના જન્મનું જે રહસ્ય સાંભળશે એ સમસ્ત દુઃખોથી એવો મુક્ત થશે કે પછી જીવનમાં ક્યારેય દુઃખ નહીં આવે. અને એક બહુ સુંદર શબ્દ મને ગમે કે દુઃખ ગ્રામાત. આપણા જીવનમાં એક બે દુઃખ થોડી છે, દુઃખ ગ્રામાત એટલે હોલસેલમાં દુઃખ, દુઃખ ગ્રામ એટલે બહુ બધા દુઃખ, અનેકો દુઃખ. જે કોઈ પણ પ્રકારના દુઃખ હોય, અસંતોષ હોય, ઓછપ હોય, આ બધી દૂર થાય જો ભગવાનના જન્મના રહસ્યને આપણે સાંભળીએ. મથુરામાં જન્મ થયો કૃષ્ણનો, રહસ્ય જાણીએ. અને એ જ સમયે ગોકુળમાં જન્મ થયો. હું તમને પુરાવો તો મેં આપ્યો, હરિવંશ પુરાણ તમે ખોલીને વાંચો, ગર્ગ સંહિતા, બ્રહ્મવૈવર્ત અને ભાગવતમાં ઇનડાયરેક્ટલી અપ્રત્યક્ષ રૂપે સુદ ગોસ્વામી સુખદેવજી કહે, નંદ તું આત્મજ ઉત્પન્ને જાતા લાદ મહામના આહુય વિપ્રાણ વેદજ્ઞ જાત અલંકારત શુચિ હે. નંદ તું આત્મજ ઉત્પન્ને, નંદના ઘરે કૃષ્ણનો જન્મ થયો. વસુદેવના ઘરે થયો એ તો તમે બધા જાણો છો, હું રહસ્યની વાત તમને કહું કે નંદના ઘરે કૃષ્ણનો જન્મ થયો. અને નંદનો આત્મજ, આત્મજનો અર્થ સમજો
કે નંદના નંદના અંશથી કૃષ્ણનો જન્મ થયો. અને ત્યાં સુખદેવ ગોસ્વામી, હવે તમે સંસ્કૃત નથી સમજતા, જો કોઈ સમજતું હોય તો આ શ્લોકમાં નંદ આત્મજ ઉત્પન્ન આટલું લખ્યું હોત તો ચાલી જાત, પણ હજુ એક શબ્દ જોઈન્ટ કર્યો, નંદ તું આત્મજ ઉત્પન્ન, નંદ તું આત્મજ ઉત્પન્ન, તું શબ્દનો અર્થ થાય નિશ્ચિત. સુખદેવજી મોહર મારે છે કે નંદ તું, નંદના ઘરે જ કૃષ્ણનો જન્મ થયો છે. નંદના ઘરે રહસ્ય, રહસ્ય તમને કહું કે કૃષ્ણનો જન્મ કંસના કારાગારમાંય થયો અને નંદના ઘરે થયો. આ બંને કૃષ્ણમાં અંતર શું? હવે જો હું આજે તમને જે વાત કરીશ, જેણે જીવનમાં બહુ સાધના કરી હશે, હૃદયમાં ભાવ અને શ્રદ્ધા હશે, એ તો આ વાતને સમજશે અને ડાયજેસ્ટ કરી શકશે. પણ હજી કિનારે બેસીને છબછબિયા જે કરે છે એને થોડીક તકલીફ થશે, પણ ભાવથી સાંભળો. મથુરામાં જે કૃષ્ણનો જન્મ થયો એ કૃષ્ણ વિષ્ણુ તત્વ છે, વિષ્ણુ તત્વનો જન્મ થયો. એટલે તમે તમે જોયું હશે કે મથુરામાં જ્યારે જન્મ થયો ત્યારે સૌ પ્રથમ કૃષ્ણનું રૂપ કેવું હતું? ચતુર્ભુજ રૂપ હતું. એટલે ત્યાં ત્યાં સુખદેવજી બોલ્યા છે સશંખ ચક્ર, શંખ ચક્ર ગદા પદ્મ. શું કહે છે? તમ અદ્ભુતમ બાલકમ અંબુજેક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદા વિધાયુધમ શ્રીવત્સ લક્ષ્મમ ગલશોભિ કૌસ્તુભમ પિતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ મહારિહ વેદુર્ય કિરીટ કુંડલમ. તો મથુરામાં વિષ્ણુનો જન્મ થયો, મથુરામાં વિષ્ણુનો જન્મ થયો અને ગોકુળમાં કૃષ્ણનો જન્મ થયો. હવે આપણે આમાં બાંધવાની જરૂર નથી, વિષ્ણુ અને કૃષ્ણમાં કોઈ અંતર નથી. એક વાર મુંબઈમાં મારી કથા હતી અને એક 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 લગભગ 15 વર્ષનો બાળક મારી પાસે આવીને મને કે આવી જ કંઈક કથા હું કહેતો હતો, તો મને આવીને કહે કે પ્રભુ આ વિષ્ણુમાં અને કૃષ્ણમાં શું ફરક? સારો પ્રશ્ન કહેવાય. તો મેં એની એની ભાષામાં સમજાવ્યું, કદાચ તમે બી સમજી જાઓ. મેં કીધું તારા પપ્પા, તારા ફાધર જ્યારે ઓફિસે જાય ત્યારે શું પહેરે? એ કે શૂટ બૂટ ટાઈ, શૂટ બૂટ ટાઈ ઓફિશિયલ કપડાં પહેરે. મેં કીધું ઘરે આવે ત્યારે શું પહેરે? આમ ઘરમાં રવિવારે સન્ડે સેટરડે સન્ડે રજા હોય ત્યારે ઘરમાં શું પહેરીને રહે? એ કે બરમુડો, કે પછી લુંગી આપણી ફેમસ ચોકડાવાળી. તારા ફાધર ઓફિસે જાય ત્યારે શું પહેરે? શૂટ બૂટ ટાઈ જેન્યુઅન ઓફિશિયલ ડ્રેસ, અને ઘરે હોય ત્યારે લુંગી અથવા બરમુડો. મેં કીધું આ જ ફરક છે કૃષ્ણમાં અને વિષ્ણુમાં. જે શૂટ બૂટ ટાઈ પહેરીને ઓફિશિયલ રૂપે જે જાય છે એ વિષ્ણુ છે, અને જે પોતાના ઘરે નિશ્ચિંત રૂપે કોઈ ચિંતા નહીં કાંઈ નહીં જે રહે છે એ કૃષ્ણ છે. હવે ભગવાન વિષ્ણુ એક ભ્રિકુટી ભંગ માત્રેણ કરોડો બ્રહ્માંડનો પ્રલય કરે, અને ઈ જ જ્યારે કૃષ્ણ રૂપે વ્રજમાં રહેતા હોય તો ગોપીઓના હાથે થપ્પડ પણ ખાય, ગોવાળિયાની ગાળો પણ ખાતો હોય, યશોદાના હાથે બંધાઈ જતો હોય. આપણે ત્યાં નથી ઓફિસમાં માણસ પ્રવેશ કરે ત્યાં બધા ચૂપચાપ પોતપોતાના કામે નથી લાગી જતા, અને કેટલો રૂવાબ હોય, કેટલો વટ હોય જ્યારે ઓફિસમાં પ્રવેશ કરે, અને એ જ માણસ જ્યારે ઘરે આવે ત્યારે એના છોકરાઓ એના માથે ચડીને બેઠા હોય. તો એક જ તત્વ વિષ્ણુ એક ઓફિશિયલ રૂપ છે, એક ઐશ્વર્યમય. આપણે થોડુંક શાસ્ત્રીય ભાષામાં જઈએ તો વિષ્ણુ જે છે એ ભગવાનનું ઐશ્વર્યમય રૂપ છે. માણસ ઓફિસે જાય તો ઐશ્વર્યમય હોય ને, એનો રૂવાબ, એમાં થોડોક અભિમાને હોય કે હું ઓફિસનો બોસ છું, પણ ઘરમાં એ બધું બોસ પણ નીકળી જાય. તો એવી જ રીતે કૃષ્ણ જ્યારે
ગોકુળમાં હોય, વ્રજમાં હોય, કૃષ્ણ રૂપ જે છે એ પૂર્ણ પુરુષોત્તમ રૂપ છે, અને વિષ્ણુ જે છે એ ઐશ્વર્યમય રૂપ છે. આમ તો બંને એક છે. તો મથુરામાં જન્મ થયો વિષ્ણુનો, અને ગોકુળમાં માતા યશોદાના ગર્ભેથી જન્મ થયો ભગવાન કૃષ્ણનો. તમને લિંક મળશે, તમે આ બે પાંચ મિનિટ સાંભળો એટલે તમને બધું આમ બધું ગોઠવાઈ જશે. જ્યારે વસુદેવ એ મથુરાથી એ બાળકને લઈ, એ વિષ્ણુ તત્વને લઈ ગોકુળમાં આવે છે, એ કથા આપણે સાંભળીશું છેલ્લા દિવસે. અને જ્યારે નંદ બાબાના ઘરે પ્રવેશ કરે તો એમને માત્ર ઓલી કન્યા જ દેખાય. યશોદા મૈયા બે ટ્વિન્સ જુડવા બાળકને જન્મ આપે છે એવું હરિવંશ પુરાણમાં લખ્યું છે. યશોદા મૈયા એ જ રાતે ટ્વિન્સને જન્મ આપે, એક કન્યા અને એક બાળક. પણ યોગ માયાને કારણે વસુદેવજી બાળકને નથી જોઈ શકતા, પુત્ર સંતાનને ન જોઈ શક્યા, માત્ર કન્યાને જોઈ શક્યા. માટે વસુદેવજી પોતાનો વિષ્ણુ તત્વ જે બાળક હતો એ મૂકી દીધું અને કન્યાને લઈ મથુરા પાછા આવ્યા. અને પછીની કથા તો તમે જાણો છો. પણ હવે અહીંયા શું થયું, રહસ્ય શું છે? રહસ્યની વાત એ છે કે અહીંયા હવે ગોકુળમાં બે તત્વ ભેગા થયા, જે 14 મન્વંતરમાં એક જ વાર આવું બને છે આવી ઘટના, કે વિષ્ણુ અને કૃષ્ણ એક સાથે તૈયાર થયા. તો હરિવંશ પુરાણમાં એવું લખ્યું છે કે એ જ રાતે વિષ્ણુ અને કૃષ્ણ એક થઈ જાય છે, એક થયા. તમને એક લિંક આપું. ભગવાન કૃષ્ણ, શાસ્ત્રમાં એવું લખ્યું છે કૃષ્ણ ક્યારેય કોઈને મારે નહીં. કૃષ્ણને પ્રેમ કર્યા સિવાય આવડતું જ નથી બીજું કાંઈ, એને પ્રેમ કરવાનું જ આવડે. એ ક્યારેય કોઈને એક એક થપ્પડે ન મારી શકે. કૃષ્ણ માત્ર ને માત્ર પ્રેમ જ કરી શકે. તો પછી મનમાં પ્રશ્ન થાય, આ પૂતના, આ ગાસુર, બ્રકાસુર, ત્રિણાવર્ત, આ બધાને કોણે માર્યા? એ જે સાથે વિષ્ણુ હતા ને, એ ઐશ્વર્યમય ચતુર્ભુજ ભગવાન, એ વિષ્ણુએ કૃષ્ણને, વિષ્ણુએ અસુરોને માર્યા. વિષ્ણુ તત્વ મારે, બાકી કૃષ્ણ તો માત્ર પ્રેમ જ કરવાનું જાણે. હવે તમને આગળ ભાગવતમાં આ કથા છે, ભાગવતમાં આનું વર્ણન છે, અને અમુક આ સિરિયલ વાળા એ થોડુંક ભાગવતનું ધ્યાન રાખ્યું છે. હવે તમે જુઓ કે 11 વર્ષ સુધી કૃષ્ણ ગોકુળમાં રહ્યા, ઠીક છે. પછી ઓલો કંસ અક્રૂરજીને મોકલે છે કે તમે કૃષ્ણ બલરામને મથુરા લઈ આવો. અક્રૂરજી જ્યારે કૃષ્ણ અને બલરામને મથુરા લઈ જાય છે તો અક્રૂરજીને ગાયત્રી સંધ્યા કરવાનો સમય થયો. તો યમુનાના કાંઠે અક્રૂરજીએ પોતાનો રથ ઊભો રાખ્યો. આજે તમે વૃંદાવન જાઓ ને તો અક્રૂર ઘાટ જ્યાં અક્રૂરજીએ સ્નાન કર્યું, આજે પણ વૃંદાવનમાં એ સ્થાન છે. તો અક્રૂરજી કે કૃષ્ણ બલરામ મેં સ્નાન કરીને જા રહા હું. કૃષ્ણ કે મેં ભી આપકે સાથ ચલુંગા. જુઓ તમે હવે લીલા સાંભળો. કૃષ્ણ અક્રૂર સાથે યમુનામાં સ્નાન કરવા જાય, 10-15 મિનિટ સ્નાન કરે. અક્રૂરજી કે હવે હું બહાર જઈને મારે મારી ગાયત્રી સંધ્યા કરવી છે, તમે સ્નાન કરીને બહાર આવો થોડી વારમાં જ્યારે નીકળવું હોય. હવે અક્રૂરજી જેવા રથ આપણે યમુનામાંથી બહાર નીકળે તો જોવે કે કૃષ્ણ તો રથ ઉપર બેઠા છે. અક્રૂરજી વિચાર કરે કે કૃષ્ણને તો હું યમુનામાં મૂકીને આવ્યો, ભાગવતમાં આ લીલાનું વર્ણન છે. અક્રૂરજી ફરીથી યમુનામાં જાય અને ડૂબકી લગાવે તો કૃષ્ણ યમુનામાં સ્નાન કરે, બહાર આવીને જોયું તો કૃષ્ણ રથ ઉપર બેઠા છે. સુખદેવ ગોસ્વામી ભાગવતમાં કહે છે કે અક્રૂરજીનું માથું ચક્રાવા લાગ્યું. અક્રૂરજીને એમ થયું કે આ મારું કોઈ મેન્ટલી પ્રોબ્લેમ છે, ઘરે જઈને દવા લઈશ ત્યારે ઠીક થશે. પણ એ મેન્ટલી પ્રોબ્લેમ નહોતો, એ શું હતું કે જે કૃષ્ણનો જન્મ ગોકુળમાં થયેલો એ કૃષ્ણ હવે છૂટા પડ્યા, અને ગોકુળમાં જન્મ થયેલો કૃષ્ણ ગોકુળમાં જ રહ્યા, અને જે મથુરાથી આવેલા એ અક્રૂર સાથે મથુરા વયા ગયા. આ છે રહસ્ય. હવે પાછું તમને બ્રહ્મ વૈવર્તનો એક પ્રમાણ આપું કે બ્રહ્મ વૈવર્તમાં એવું લખ્યું છે કે વૃંદાવનમ પરિતજ્યમ પાદ એક ન ગચ્છતિ. વૃંદાવન વ્રજને છોડી કૃષ્ણ એક ડગલું બહાર નથી જતા.
આવું ક્યાં લખ્યું છે? પુરાણમાં. ઠીક છે કે વ્રજને છોડી કૃષ્ણ એક ડગલું બહાર નથી જતા. તો પછી પ્રશ્ન થાય ને કે અકુરજી તો કૃષ્ણને લઈને વયા ગયા, તો શું આ પુરાણ ખોટા છે? પુરાણ ખોટા નથી. અકુરજી જેને લઈને ગયા એ તો વિષ્ણુજી આવેલા મથુરાથી એને લઈ ગયા, અને જે યશોદાના ગર્ભેથી કૃષ્ણનો જન્મ થયેલો એ તો વ્રજમાં જ રહ્યા. કારણ કે કૃષ્ણ વ્રજને છોડીને ક્યારે બહાર નથી જતા. ભાગવતમાં ત્રણ ત્રણ વાર લખ્યું છે. ધ્રુવના પ્રસંગમાં નારદ બોલ્યા છે, તત્તાત ગચ્છ ભદ્રમ તે યમનાયાસ તટમ શુચિ ધન્ય મધુવનમ પુણ્ય અને સાનિધ્ય નિત્યદા હરે હે. હરિનું જ્યાં નિત્ય સાનિધ્ય છે, કૃષ્ણ જ્યાં નિત્ય રહે છે, તું ઈ વૃંદાવનમાં જા. તો આવા કૃષ્ણ, તો આજે કૃષ્ણ જન્મનું રહસ્ય થોડું ઘણું સમજમાં આવ્યું. પછી જ્યારે ભગવાનનું નામ લેશો, સાધના કરશો, જ્યારે હજુ શાસ્ત્રો વાંચશો સાંભળશો એટલે હજુ થોડુંક આ દ્રઢ થશે. પણ વાત આવી હતી કે ભગવાનના જન્મનું રહસ્ય જો આપણે સાંભળીએ તો જીવન ધન્ય થઈ જાય. ભગવાને બુદ્ધિ આપી છે ને એ આ બધું સમજવા માટે આપી છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ આવશે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. દેવી દ્રૌપદી અશ્વત્થામાને, અશ્વત્થામાના અપરાધને માફ કરી દે છે. અને આપ સૌએ આ વાત જીવનમાં ઉતારી એ મને ગમ્યું કે જીવનમાં ગમે એટલી વિપરીત પરિસ્થિતિ આવે પણ કોઈને દંડ ના આપીએ. અપરાધી વ્યક્તિને ક્ષમા કરીએ. ક્ષમા આપવાથી વ્યક્તિ મોટો થઈ જાય છે. ક્ષમા આપવાથી વ્યક્તિનું તેજ વધે છે. બીજાને ક્ષમા કરવાથી વાણીનું વર્ચસ્વ વધે છે. માટે જીવનમાં
કોઈ એવી અઘટ ઘટના ઘટે તો ભાગવતના આ પ્રસંગને યાદ કરી બીજાને ક્ષમા આપજો. અશ્વત્થામા બ્રહ્માસ્ત્ર છોડે અને ઉતરા કૃષ્ણના ચરણોમાં આવે અને ભગવાન કૃષ્ણ ઉતરાના ગર્ભની રક્ષા કરે છે. હવે કૃષ્ણ તો રથ ઉપર બેસી ચૂક્યા હતા અને રથ તો ચાલવાનો જ હતો, તો રથ માનો ગાડીનો સેલ્ફ લાગી ચૂક્યો છે. હવે રથ ચાલવા જ જઈ રહ્યો છે, પણ એ જ સમયે ઉતરા આવી અને કૃષ્ણ ઉતરાની રક્ષા કરે અને આ દ્રશ્ય માતા કુંતા જુએ અને માતા કુંતાના હૃદયમાં કૃષ્ણ પ્રત્યે ઐશ્વર્ય ભાવ પ્રકટ થાય, ભગવદ્ ભાવ પ્રકટ થાય અને માં કુંતા કૃષ્ણને બહુ સુંદર સ્તુતિ કરે છે. ભાગવતનો એક બહુ મોટો સબ્જેક્ટ છે સ્તુતિ. ભાગવતમાં અનેકો સ્તુતિ છે, ભીષ્મ સ્તુતિ, વિત્રાસુર દ્વારા સ્તુતિ, શિવજી દ્વારા સ્તુતિ, બ્રહ્મા દ્વારા સ્તુતિ, કાલ્ય નાગની પત્નીઓ દ્વારા સ્તુતિ, ગજેન્દ્ર દ્વારા સ્તુતિ, અનેક સ્તુતિ ભાગવતમાં. પણ બધી સ્તુતિમાં સૌ પ્રથમ સ્થાન વ્યાસ મુનિએ મૂક્યું છે માતા કુંતા દ્વારા કરાયેલી સ્તુતિ. જેમ કાલે બળદેવભાઈએ કીધું ને કે અમે તો જ્યારે કથા કરીએ એવા સમાજમાં તો લગાતાર 7 દિવસ સુધી માત્ર આ માતા કુંતાની સ્તુતિ ઉપર જ કથા કરીએ. હું આમ લગભગ 3 ટાઈપની કથા કરતો હોઉં છું. એક જે આપણે અહીંયા આદરી છે કે ભાગવતના બધાય વિષયો આમ લગભગ કવર કરવા. હવે આ ભાગવત કોણ પૂરું કરી શકે? મારે તો એ વિચારવું પડે છે આમાં શું કાપું, શું બોલું. મારે તો એ એક મનમાં મંથન ચાલે કે આમાં કયું કહું કયું ના કહું. પણ હજુ આની ઉપર એક ગ્રેડ આવે જે અમે કરતા હોઈએ છે કે જ્યારે આ તો પ્રથમવાર કથા હતી ને એટલે આપણે સંપૂર્ણ ભાગવત કરીએ, પણ પછી જ્યારે ભાગવતને ઓર ગહેરાઈથી સમજવા માટે ભાગવતનો કોઈ એક સબ્જેક્ટ લઈ અને એની ઉપર 7-7 દિવસ સુધી એને સમજવાનો પ્રયાસ કરીએ. અને હજુ હજુ કોઈ એડવાન્સ શ્રોતા જો મળે, તમે એડવાન્સ જ છો પણ પ્રથમવાર છે એટલે, તો ભાગવતના અમુક શ્લોક ઉપર 7 દિવસ કલાકો સુધી બોલી શકાય, એના એક એક અર્થ અને એનું આસ્વાદન કરી શકાય. તમે એક એક વાત સમજી લેજો, ભાગવતનો પ્રત્યેક શ્લોક ભાગવત છે. મોટા મોટા વિદ્વાનો તો કરે જ, પણ મારી જેવો અજ્ઞાની મૂર્ખ ભાગવતના પહેલા શ્લોક ઉપર 6 મહિના કથા કરી. મેં 6 મહિના સુધી કથા ચાલી. હમણાં ક્રુઝમાં આપણે ગયેલા, ખાલી સમુદ્ર મંથન ઉપર અમે 7 દિવસ સુધી કથા કરી. એટલે આ કોઈ હું મારું કોઈ એમાં કંઈ ઓલી નથી. ભાગવત જ એટલું મહાન છે કે એનો એક એક સબ્જેક્ટ એક એક કથા માંગી લે છે. મને તો ક્યારેક એવું લાગે કે હું આ જ્યારે આવી રીતે કથા આદરું ને તો હું કંઈક અપરાધ કરતો એવું લાગે, કારણ કે ન્યાય જ ન આપી શકીએ. શું થાય હવે આ કુંતીનો ઉપાડ કરું તો મારે તો આમાં જ 2 કલાક વયા જવાના. પછી ઓલા ભીષ્મ રાહ જોઈને ભીષ્મ આમ સામે આવે કે હવે તું મને લે. ત્યાં ઓલો ગજેન્દ્ર ઊભો હોય, હવે જલ્દી કરો, કારણ કે હવે કૃષ્ણ જન્મ, ચતુર્થે કૃષ્ણ જન્મની. બહુ, પણ તમે સમજી શકો કે ભાગવત. હું આ એટલા માટે કહું છું કે આપણે આમ ફાંકો ન રાખવો કે મેં તો આખું ભાગવત સાંભળી લીધું છે, મને તો બધું આવડે, મને ભાગવતનું બધું ખબર. કાંઈ નથી ખબર. જન્મ ગુહ્ય ભગવતો, ગુહ્ય શબ્દ ઉપર બોલવાનું ચાલુ કરું, 7 દિવસ નીકળી જાય એક શબ્દ ઉપર. ભાગવત એટલું ગહેરું છે. ભાગવતના પ્રત્યેક શ્લોક અને શબ્દ ઉપર આપણા પૂર્વવર્તી આચાર્યોએ બહુ મંતવ્ય દીધા. શ્રીપાદ શ્રીધર સ્વામી, વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર, આપણા પૃષ્ટિ સંપ્રદાયના આચાર્ય વલ્ભાચાર્ય સુબોધિની,
આ ભાગવતના પ્રત્યેક શ્લોક ઉપર આવા સંતોએ સુંદર સુંદર ટીકાઓ લખી અને એ ટીકાઓના માધ્યમે આ ભાગવતને સમજવાનો પ્રયાસ કરીએ. હું ઘણીવાર કહું, હું તમને કહું કે હું જે કાંઈ પણ કહું છું આમાં મારું કાંઈ જ નથી. હું બોલું છું તો વ્યાસનું એઠું અને વ્યાસ મુનિ બાદ વલ્ભાચાર્ય, શ્રીધર સ્વામી, ચક્રવર્તીપાદ, રૂપ સનાતન અને અમારા પરમ ગુરુ શિલ પ્રભુપાદનું એઠું તમને ખવડાવું છું. અને અમુક હદ સુધી તમને આ બધું સાંભળવું ગમે છે એનું કારણ એ છે કે આ પવિત્ર હૃદયે નીકળેલા શબ્દો છે. અને જ્યારે પવિત્ર હૃદયથી શબ્દ નીકળે ને, એ શબ્દ સીધો હૃદયમાં આવે. માટે જ સો ખેર માતા કુંતા કૃષ્ણને સ્તુતિ કરે છે. શ્રી કુંતી ઉવાચ. હવે આ શ્લોકોને ગાવ ને આ બધું કરવા જાવ તો આ બધું આમાં પતો ન રહે. પણ માં કુંતી કહે છે, માં કુંતા કહે છે, નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષમ સર્વભૂતાનામ અંતર બહિરવસ્થિતમ. હે કૃષ્ણ, હું આપને નમસ્કાર કરું. કૃષ્ણ, હવે કૃષ્ણ તો રથ ઉપર બેઠા છે અને રથનો સેલ્ફ લાગી ચુક્યો છે, બસ હવે ચાલવાનો, આમ આમ ઓલી લગામ હાથમાં છે અને રથ ચાલવાનો હતો ને કુંતી સ્તુતિ ચાલુ કરે. અને સ્તુતિ કરતા પહેલો જ શબ્દ નમસ્યે, કૃષ્ણ હું તમને નમસ્કાર કરું. હવે નમસ્કાર શબ્દ ઉપર કેટલું કહી શકાય. ચંદન અને વંદન નંદ નંદનને પ્રસન્ન કરવાનું એક નજરાણું છે. વંદન ભગવાનને બહુ ગમે. ભાગવતનો સાર શું છે? ભાગવતનો છેલ્લો શ્લોક, નામ સંકીર્તનમ યસ્ય સર્વ પાપ પ્રણાશનમ પ્રણામો દુઃખ શમનમ. ભગવાનનું નામ લેવું અને ભગવાનને પ્રણામ કરવા, આ છે ભાગવતનો સાર. પ્રણામ કરીએ. અંદમ વિચાર કરો, ભગવાનને પ્રણામ દેવા સિવાય બીજું આપણી પાસે છે શું? આ તમે દાન કરો એ બહુ મોટી વાત છે. દાન કરવાનું ઠેકાણું મારી દ્રષ્ટિએ મોટામાં મોટું આ છે. મારી દ્રષ્ટિએ તમે 15 વર્ષથી ભાગવતને હું ગાઉં છું. મને જો કોઈ આજે પૂછે કે મારી પાસે $5,000 છે અને મારે સારામાં સારી જગ્યાએ વાપરવા છે, તો બે જ જગ્યા, એક તો તમારા હાથે ગાયને ઘાસ ખવડાવો અથવા બીજું વૈષ્ણવોને ભોજન ખવડાવો. સારામાં સારું, કારણ કે ગાયના પેટમાં ગયેલું અન્ન અને વૈષ્ણવના પેટમાં ગયેલું ભોજન સીધું ભગવાનના પેટમાં જાય છે, સીધું ભગવાનની પાસે જાય છે. આ હું ભાગવત કથા કરું એટલા માટે નહીં, આ ભાગવતમાં જે ભક્તો આવે, 3-3 કલાક કથા સાંભળે અને તમે એના કોઠાને ઠારો, એને તમે ભોજન ખવડાવો, આની કરતા મોટું પુણ્ય શું? અને સાચે કહું તો આવા કાર્યમાં ધન આપવું, ઈ આવા કાર્યમાં કોઈ સહયોગ આપો, ધન આપો, એનાથી પુણ્ય ન મળે. તમે બ્રહ્મમાં નહીં રહેતા કે અહીંયા પૈસા આપશો ને અમને પુણ્ય મળશે. નહીં, તમે અને તમારા પૂર્વ જોઈએ કરોડો કરોડો જન્મથી જ્યારે બહુ પુણ્ય કર્યા હોય ત્યારે આવા કાર્યોમાં સેવા કરવાનો અવસર મળતો હોય છે. આ બધા ન કરી શકે, દારૂ પીન સુઈ જતા હોય, આ બધું ન કરી શકે બધા. આ તો જેના ભાગ્યના દરવાજા ખુલ્લા હોય, જેના પુણ્ય ખુલ્લા હોય, એ જ આ કાર્ય કરી શકે. બહુ પ્રસન્ન થાવ બલદેવભાઈ એનાઉન્સમેન્ટ કરે ને ભક્તો પોતાનો ભાવ વ્યક્ત કરે ને કથામાં જે સહયોગ આવે, બહુ સુંદર, કરવો જ જોઈએ અને હજુ કરજો. અને બહુ ગણતરી નહીં મૂકતા કે હવે આ લોકોએ આટલું તો આવી ગયા ને, હવે તો આ કથાનું થઈ ગયું હશે ને, હવે આપણે આપવાની જરૂર નથી. આપણે આપણા ખીચામાંથી દીધા, પછી જિમ્મેદારી જે લે એની થઈ જાય છે. આપણને તો એ ફળ મળી જ ચૂક્યું છે. તો ભગવાનને નમસ્કાર કર્યા સિવાય આપણી પાસે બીજું શું છે? ભગવાનને 2-5 હજાર રૂપિયા આપીને આપણે કહીએ કે અમે બહુ તમને આપી દીધું, તો શું આપણે આપી શકીએ?
એ ભગવાને આપણને જે દીધું છે એની બદલે આપણે કઈ એને આપી શકવાના? એમણે આપણને આ મનુષ્ય જીવન દીધું. આ મનુષ્ય જીવનમાં આપણને આંધળા ન બનાવ્યા, લંગડા ન બનાવ્યા, ગુંગા ન બનાવ્યા. આપણે કેટલા સ્વસ્થ ભગવાને નિર્માણ કર્યા. આ ભગવાનની કૃપા નથી? એટલું જ નહીં, આ શરીર ચલાવવા માટે હવા, પાણી, પ્રકાશ બધું જ ભગવાન આપે છે. ઘણી વાર લોકો કહેતા હોય ને, નહીં અમે અમારા બુદ્ધિથી પૈસા કમાઈએ છીએ, તો આ બુદ્ધિ દેવા વાળું કોણ? ગીતામાં કૃષ્ણ કે ભૂમિ રાપ નલો વાયુ ખમ મનો બુદ્ધિ એવ ચ અર્જુન, આ બુદ્ધિ હું આપું છું. મતઃ સ્મૃતિ જ્ઞાનમ અપોહનમ ચ, આઠ પ્રકારની પ્રકૃતિ એમાંની એક છે બુદ્ધિ, અને બુદ્ધિ દેવા વાળો હું કૃષ્ણ છું. એ કૃષ્ણ અંદર બેઠો બેઠો જો આપણો ફ્યુઝ ઓફ કરી દે ને તો ક્યાંય ના ન રહીએ. અમુક એવો દાવો કરે કે નહીં અમે અમારી અમારી શક્તિથી અમે ધન એકત્રિત કરી અમે પૈસા કમાઈએ, પણ આપણને શક્તિ દેવા વાળું કોણ? હૃદયમાં બેઠો બેઠો પરમાત્મા આપણને શક્તિ આપે, બુદ્ધિ આપે, હવા પાણી પ્રકાશ આપે, આટલું સુંદર શરીર આપે. અને એક પ્રેક્ટિકલ વાત કરું, આખી દુનિયા અમેરિકામાં આવવા માંગે છે, પણ અમેરિકા જેવા દેશમાં તમને કેટલું સુંદર સ્થાન આપ્યું ભગવાને. 500 વર્ષ તમે પાછળ વયા જાઓ, કેટલી દરિદ્રતા હતી, કેટલી ગરીબી હતી, પણ ભગવાને સુખના ખટેરા ઠલવી દીધા તમારા જીવનમાં. આ દેશમાં મોટામાં મોટું સ્થાન, મોટામાં મોટી પોસ્ટ, મોટામાં મોટો બિઝનેસ કેટલું ભગવાને દીધું, અને એના બદલે આપણે ભગવાનને $10ની નોટ નાખીને કહીએ કે અમે તમને દાન આપ્યું, કે ખાક દાન આપ્યું. હા, શું આપી શકીએ ભગવાનને? ત્યારે માં કુંતા કહે છે કે આ ચામડાનું ચપ્પલ બનાવું તમને આપું, છતાંય હું તમને કાંઈ ન આપી શકું. માટે ઈશ્વર, તે મને આજે શરીર આપ્યું છે, તેરા તુજકો અર્પણ કરતી કરતા ભગવાનને નમસ્કાર કરે છે. નમસ્યે પુરુષમ, હે કૃષ્ણ હું તમને નમસ્કાર કરું, તમને પ્રણમું છું. કેટલું કહી શકાય પ્રણામ ઉપર. ગોપીઓ, હવે મન તમે એ કહો, કૃષ્ણ વિશે ગોપીઓ કરતા વધારે કોણ જાણી શકે? અને ભાગવતના 10મા સ્કંદના 31મા અધ્યાયમાં ગોપીઓ ગોપી ગીતમાં કહે છે કે પ્રણત દેહી નામ પાપ કરશનમ. આ સંસારનો પાપી જીવ કૃષ્ણ એક વાર પણ જો તમને પ્રણામ કરે ને, તમે એનું પાપ કરશન કરી લો, તમે એના પાપને હરી લો છો. આ છે પ્રણામ કરવાની મહિમા. ગોસ્વામી તુલસીદાસજી વિનય પત્રિકામાં લખે છે કે રાવણે લંકાને પ્રાપ્ત કરવા માટે કેટલી મહેનત કરી હતી. કેટલો મોટો યજ્ઞ રાવણે રચ્યો, અને એ હવન કુંડમાં રાવણ એક પછી એક પોતાનું મસ્તકની આહુતિ નાખે, એ 10 મસ્તક હવન કુંડમાં ચડાવે, ત્યારે રાવણને લંકા મળી. અને બીજી બાજુ રાવણ વિભીષણને લાત મારીને કાઢી મૂકે, અને વિભીષણ રામ પાસે આવે, અને ત્યાં બધા વાનરો અને જામવંત ને બધા સુગ્રીવાદી કહે કે ઓલો વિભીષણ આવે છે રાવણનો ભાઈ, તમે કહેતા હો તો રસ્તામાં મારી નાખીએ, પણ રામ કે નહીં એને આવવા દો તમે. અને વિભીષણ રામ પાસે આવે, માત્ર પ્રણામ કરે, નમસ્કાર જે કુંતા કરે છે અને જે હું તમે નથી કરતા. વિભીષણ રામને પ્રણામ કરે, અને પ્રણામ કરવા માત્રથી રામના મુખેથી નીકળી ગયું કે લંકેશ, લંકેશ આપકા સ્વાગત કરતે હૈ. હવે લંકાનો રાજા તો રાવણ હતો, પણ રામને પ્રણામ કરવા માત્રથી રામના હૃદયમાંથી શબ્દ નીકળ્યા કે લંકેશ. બોલવાનો અર્થ શું છે? કે રામે વિભીષણને લંકાનો રાજા ઘોષિત કરી દીધો. રાજ તિલક કર્યું વિભીષણનું કે વિભીષણ લંકાનો રાજા તું થશે. હવે સુગ્રીવ જામવંત પૂછે, પ્રભુ હજી તો યુદ્ધ નથી થયા, તમે આમ એડવાન્સ બહુ બધું એડવાન્સમાં તમે બોલી જાઓ, હવે યુદ્ધ થયું નથી અને યુદ્ધમાં તમે લંકા હારી ગયા, તો વાતે સાચી કે તમે આને લંકાનો રાજા ઘોષિત કરી દીધો અને તમે યુદ્ધમાં હારી ગયા? તો ત્યારે ભગવાન રામચંદ્ર કહે છે કે સુગ્રીવ, સુગ્રીવ આ રઘુકુળ છે,
આ રઘુકુળ છે. રઘુકુલ રીત સદા ચલિયાઈ, પ્રાણ જાઈ પર વચન ન જાય, પ્રાણ જાઈ પર વચન ન જાય. એ રઘુકુળની રીત હતી કે પ્રાણ જાય પર વચન ન જાય. ઓરેન્જબર્ગની રીત શું છે? કળિયુગ રીત. આજે જો ગાવું હોય તો આમ ગવાય. એ કળિયુગ રીત સદા ચલિયાઈ, વચન જાય પર પ્રાણ. ભલે બોલી ગયા હોય કે હું ડોનેશન આપીશ, પણ વચન ભલે વયું જાય, પ્રાણ ને પૈસો ન જવો જોઈએ. ગુજરાતી તો ખાસ. તો આપણો સમાજ છે એટલે મારો અધિકાર છે કહેવાનો આ થોડું ઘણું. પણ આ તો રઘુકુળ છે. ભગવાન રામચંદ્ર કહે છે કે જામવંત તમે ચિંતા ન કરો, હું મારા વચન પાળીશ. અને જો યુદ્ધમાં હું હારી ગયો અને વિભીષણને લંકા ન આપી શક્યો તો મારી અયોધ્યાનો રાજા બનાવીશ, રાજા અવશ્ય બનાવીશ. અને પછી તો તમે જાણો છો ને, રાવણનો વધ થયો અને રામ વિભીષણને લંકાનો રાજા આપે. મારે તમને જે કહેવું છે, વિનય પત્રિકામાં ગોસ્વામીજી જે લખે છે કે જે સોનાની લંકા રાવણને દસેય મસ્તક કાપીને હવનકુંડમાં ચડાવીને પ્રાપ્ત થઈ, કેટલી મહેનત, પણ ઈ જ સોનાની લંકા રામના ચરણોમાં માત્ર પ્રણામ કરી અને વિભીષણે પ્રાપ્ત કરી લીધી. પ્રણામ કરવાની આ મહિમા છે ભક્તો. માટે માતા કુંતા કહે છે કે નમસ્યે પુરુષમ ત્વાદ્યમ, હું તને પ્રણામ કરું છું. કેટલું કહું તમને, પ્રણામ કરવા માત્રથી મહાભારતના યુદ્ધનું નિર્ણય બદલી ગયો. મહાભારતના યુદ્ધમાં પાંડવો જ મરવાના હતા, કૌરવો જીતવાના હતા, પણ એક ઘટના એવી ઘટી યુદ્ધના પ્રથમ દિવસે. તમે ગીતા તો સાંભળી જશે ને, પહેલો અધ્યાય તો લગભગ બધાએ સાંભળ્યો જ હોય, કારણ કે મોટા ઉપાડે ચાલુ કરે કે અમે ગીતા વાંચશું, પહેલો બીજો અધ્યાય વાંચે ત્યાં તો બધું પૂરું થાય, પછી ફરીથી ચાલુ કરે, ફરીથી ચાલુ કરે, એટલે પેલો બીજો અધ્યાય તો લગભગ બધાને ખબર હોય. સૈન્ય નિરીક્ષણ ને આપણે બધું. તો પ્રથમ મહાભારતમાં જ્યારે પેલો દિવસ બંને સેના આમને સામને ઉભી રહી અને શંખ વાગવાની તૈયારી, અને એ જ સમયે મહાભારતમાં એવું વર્ણન છે કે એક ઘટના ઘટી. ધ્યાનથી સાંભળજો. યુધિષ્ઠિર મહારાજ એમના રથેથી નીચે ઉતર્યા. હવે મોટા ભાઈ રથેથી નીચે ઉતરે, ઓલા ચારને તો કાંઈ ખબર જ નથી કે આ શા માટે ઉતર્યા, પણ મોટા ભાઈનું જે અનુકરણ કરે નાનો ભાઈ એને તો આજ્ઞાકારી કહેવાય ને. તો મોટા ભાઈ યુધિષ્ઠિરને રથથી નીચે ઉતરતા જોઈ ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ પણ નીચે ઉતર્યા, અને ચારેય યુધિષ્ઠિર પાસે. અને આ તો ધર્મરાજ. યુધિષ્ઠિર સીધા ચાલતા ચાલતા પિતામહ ભીષ્મ પાસે ગયા, ચારે ભાઈ એની સાથે. અને યુધિષ્ઠિર મહારાજ નીચે પિતામહ ભીષ્મ ઉપર આ મોટો દેવતા ઉભો હોય, 450 વર્ષની ઉંમર પિતામહ ભીષ્મની, ચાર ચાર પેઢી જેની આંખોની સામે વીતી, ભરત પુંગવ. અને યુધિષ્ઠિર મહારાજ કહે છે કે પિતામહ વિધિનો વિધાન એવો કે આજે અમારે તમારી સાથે યુદ્ધ કરવું પડે છે. પિતામહ, તમારી ગોદમાં, તમારા ખોળામાં અમારું બાળપણ વીત્યું છે. પિતામહ, તમે આંગળી પકડીને અમને ચાલતા શીખવા છે, અને આજે વિધાતાનો વિધાન એવો કે અમારે તમારી સાથે યુદ્ધ કરવાનું. બસ પિતામહ, તમારા બાળકોને મને તમે આજ્ઞા આપો અને આશીર્વાદ આપો. યુધિષ્ઠિર અને ચારે ભાઈ પ્રણામ કરે, નમસ્કાર કરે, અને નમસ્કાર કરતા જોઈ પિતામહ ભીષ્મ પ્રસન્ન થયા, અને પિતામહના મુખેથી નીકળ્યું વિજયી ભવ, વિજયી ભવ. અને ઓલો દુર્યોધન લાલ પીળો કે આ પિતામહ મારી ટીમમાં છે કે એની ટીમમાં છે, એને કેમ આશીર્વાદ આપે છે.
પછી પાછા પાંચે ભાઈ દ્રોણાચાર્ય પાસે જાય છે. દ્રોણાચાર્ય નિવેદન કરે કે દ્રોણાચાર્ય, તમે અમને ધનુષ પકડતા શીખવું છે અને આજે અમારે આ ધનુષ તમારી ઉપર ચલાવવું પડશે, તમે અમને આજ્ઞા આશીર્વાદ આપો. દ્રોણાચાર્ય કહે છે કે વિજયી ભવ, પ્રણામ કરવા માત્રથી પ્રસન્ન થયા, હે નમસ્કારની મહિમા કહું છું. ત્યાં દુર્યોધન સળગતો રહી ગયો, ગાળો આપતો રહી ગયો, પણ એ મૂર્ખને એટલી ખબર ન પડી કે આવડા પ્રણામ કરે છે તો હું ઉતરીને પ્રણામ કરું. અમુક હોય એવા, બીજાની ટીકા કરે, નિંદા કરે, આ કેમ આટલો પ્રોગ્રેસ કરે, આ કેમ, પણ તું પ્રણામ કર ને. પણ નહીં, સો પ્રણામ કરવાની આ મહિમા છે ભક્તો. ભગવાનને પ્રણામ કરવા, પ્રાતકાલ ઉઠ કે રઘુનાથા, માત પિતા ગુરુ ના વહી માથા. ભગવાન રામચંદ્ર આચરણથી શીખવે ને અંતે મારે પ્રણામ વિશે તો ઘણું કહી શકાય, પણ અંતે એટલું જ. ગોસ્વામી તુલસીદાસજી લખે છે કે સો શિર કટી સંબર તુલા, જો ન નમત ગુરુ હરિપદ મૂલા. આ મૂળ તો શિવજીનું વાક્ય છે, શિવ પાર્વતીને કહે છે કૈલાસના શિખર પર કે મનુષ્ય જીવન પ્રાપ્ત કરી અને આ માથું ભગવાન અને ગુરુના ચરણોમાં ન ઝૂકે, પ્રણામ નમસ્કાર ન કરે, તો એ માથું માથું નહીં, એ વોટરમિલન છે, એ કાપીને ખાઈ જવું જોઈએ. અર્થાત એ કઈ કામનું નથી. માં કુંતા કૃષ્ણને પ્રણામ કરે છે કે નમસ્યે પુરુષમ, કૃષ્ણ તમે પુરુષ. હવે તમે સંબંધની દ્રષ્ટિએ તમે જુઓ તો કુંતા અને કૃષ્ણનું રિલેશન શું છે? ફઈ ભત્રીજો હે ને, માં કુંતા ફઈ થાય ને, ફઈ બા કે ફઈ થાય, કારણ કે વસુદેવ અને કુંતા બેઉ સગા ભાઈ બહેન હતા અને વાસ્તવમાં બંને શૂરસેનના પુત્ર હતા વસુદેવ અને કુંતા, અને જન્મથી કુંતાનું નામ હતું પ્રિથા. પછી રાજા શૂરસેનના મિત્ર હતા રાજા કુંતી ભોજ, એની ત્યાં કોઈ કન્યા નહોતી એટલે શૂરસેને એમની કન્યા પૃથાને રાજા કુંતી ભોજને પ્રદાન કરી અને કુંતી ભોજે એને ખોળે લીધી, ગોદ લીધી, માટે એનું નામ બીજું થયું કુંતા. આવો બધો ઇતિહાસ. તો આમ જોવામાં આવે તો કૃષ્ણ અને માં કુંતા ફઈ અને ભત્રીજો છે, અને ફઈનું સ્થાન તો માં સમાન કહેવાય, કહેવાય કે નહીં? આપણા ફઈ આપણા માં જ કહેવાય. કૃષ્ણ રથ ઉપર છે, ફઈ નીચે ઊભા છે અને ફઈ ભત્રીજાને પ્રણામ કરે છે. થોડુંક વિચિત્ર તો લાગે ને. હવે 2-5 મિનિટ પહેલા જ કૃષ્ણએ ફઈને પ્રણામ કર્યા હતા, ભાગવતમાં એવું વર્ણન છે. કૃષ્ણએ માં કુંતાને પ્રણામ કર્યા, માં કુંતાએ આશીર્વાદ દીધા, ચિરાયુ ભવ, મંગલમ ભવ, સુખી ભવ, આ બધા આશીર્વાદ દીધા. અને કૃષ્ણનું આ ઐશ્વર્ય જોઈ માં કુંતા કૃષ્ણને પ્રણામ કરે ત્યારે કૃષ્ણ કહે છે કે માં તમે મને પ્રણામ કરો, તમે તો મારી માં છો, હું તમારો નાનકડો બાળક છું, તમે મને પ્રણામ શા માટે કરો? ત્યારે માં કુંતા કહે છે કે કૃષ્ણ, કૃષ્ણ તું દેખાવામાં નાનો છે, કૃષ્ણ તું દેખાવામાં બાળક છો, તત્વથી જો જોવામાં આવે તો આ ચરાચર જગતનો બાપ છો, ચરાચર જગતનો ઈશ્વર છો તું. નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષમ સર્વભૂતાનામ અંતર બહિરવસ્થિતમ. જેમ તમને નમસ્કાર ઉપર મેં અડધો કલાક બોલ્યો ને, એમાં એક એક શબ્દ ઉપર બધું સમજાવી શકાય, પણ હું કહું છું ને મને આમ કંઈક થાય છે કે આ બધું નથી સમજાવી શકતો, કારણ કે મારે હજી ઘણું દૂર પહોંચવાનું છે. કે તમે જ પુરુષ છો કૃષ્ણ, તમે જ ઈશ્વર છો, તમે જ સંસારના આદિ છો, તમે જ સંસારના ભગવાન છો, અને કૃષ્ણ તમે જ આ સંસારમાં ત્રણ સ્વરૂપે રહો છો. વદંતી તત્વ ઇદસ્તત્વમ યત જ્ઞાન અદ્વયમ બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાનિતિ શબ્દતે. સાકાર સ્વરૂપે તમે પોતાના ધામમાં રહો છો,
પરમાત્મા રૂપે સમસ્ત જીવોના હૃદયમાં આવ્યો છો અને નિરાકાર બ્રહ્મના રૂપે હે કૃષ્ણ તમે જ આ દુનિયાના કણ કણમાં રહ્યો છો. ઘણીવાર લોકો ઝઘડો કરતા હોય કે ભગવાન નિરાકાર તો અમુક કે સાકાર, શા માટે? એક જ ભગવાન છે, એના ત્રણ સ્વરૂપ છે. જેમ ઇલેક્ટ્રિક સિટી એક હોય પણ એના ત્રણ ફેસ હોય, હે ને? પુરુષોને ખબર હશે, ઇલેક્ટ્રિક સિટી એક જ હોય એના ત્રણ ફેસ હોય. ભગવાન એક જ છે, એના ત્રણ ફેસ છે, સાકાર પરમાત્મા અને નિરાકાર બ્રહ્મ. એક જ ભગવાન સાકાર સ્વરૂપ ધારણ કરે, નિરાકાર સ્વરૂપ ધારણ કરે અને બ્રહ્મ સ્વરૂપ ધારણ કરે. માં કુંતા કહે છે કે કૃષ્ણ તમે ત્રણેય સ્વરૂપે સંસારમાં પ્રત્યેક જગ્યાએ માણસની અંદર પણ છો, બહાર છો, કણ કણમાં છો. ત્યારે કૃષ્ણ કહે તો હું બધી જગ્યાએ હોઉં તો બધાને દેખાવો જોઈ, આ ઓરેન્જબર્ગ વાળાનું દેખાતો નથી, એનું શું? માની લો આપણે માં કુંતાને કહીએ કે તમે કહો છો કે કૃષ્ણ પરમાત્મા રૂપે છે ને, બારે છે ને, અંદરે છે ને, કણ કણમાં છે ને, અત્ર તત્ર સર્વત્ર બધી જગ્યાએ, તો પણ દેખાતા કેમ નથી? તમે એક વિચાર કરો, આપણે ઘણીવાર એમ કહેતા હોઈએ ને કે હી ઇઝ માય ક્લોઝ ફ્રેન્ડ, હી ઇઝ માય ક્લોઝ રિલેટિવ. તમે તત્વથી વિચાર કરો, આપણી ક્લોઝ સૌથી અધિક ક્લોઝ કોણ છે? પરમાત્મા છે. કારણ કે આ તો એક સાધન શરીર છે, વાસ્તવિક આત્મા એટલે કે આપણે હૃદયમાં આપણું સ્થાન છે. આત્મા અને પરમાત્મા બંને હાર્ટમાં, હૃદયમાં છે, બિલકુલ બાજુમાં છે. પણ દુર્ભાગ્ય એ છે કે જે પરમ તત્વ પરમાત્મા આપણાથી સૌથી નિકટ, સૌથી બાજુમાં છે, એને જ આપણે નથી જોઈ શકતા, નથી અનુભવી શકતા, નથી એની સાથે વાતો કરી શકતા. ત્યારે માં કુંતાને કોઈ પૂછે કે ભગવાન જો બધી જગ્યાએ હોય તો એ દેખાવા જોઈએ, દેખાતા કેમ નથી? માં કુંતા સ્તુતિનો બીજો શ્લોક બહુ સુંદર કહે, માયા જવની કાચ્છન્નમ જ્ઞા ધોક્ષજમ અવ્યયમ ન લક્ષ્યસે મૂઢ દશા નટો નાટ્ય ધરો યથા. એક જ કારણ છે કૃષ્ણ તમે બધી જગ્યાએ છો પણ લોકો તમને જોઈ નથી શકતા, એનું કારણ સંસારના જીવો માયામાં ફસાયેલા છે. સંસારનો જીવ માયામાં ફસાયેલો હોવાને કારણે તમને જોઈ નથી શકતો. ગીતામાં કૃષ્ણ કહે ને, નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતમ મુઢોયમ નાભિજાનાતિ લોકો મામ જમ અવ્યયમ. હે અર્જુન, બધા મને સમજી નથી શકતા કારણ કે મારી માયામાં ફસાયેલા છે. માં કુંતા એક દ્રષ્ટાંત આપે છે, માયા, માયા કેવી છે કે જે જવનિકા, સંસ્કૃત શબ્દ છે માયા, જવનિકા. માયા છે જવનિકા સમાન, અને જવનિકાનો અર્થ થાય કર્ટન, પડદો. પડદો ખબર પડે ને, આ લાલ બે પડદા છે ને, આ પડદા માયા જે છે આ કર્ટના પડદા જેવી છે, જવનિકા. અને માયા જવનિકા આચ્છન્નમ, માયારૂપી પડદા દ્વારા આપણી આંખો આચ્છન્ન છે, માટે ભગવાન સૌથી નજીક હોવા છતાંય દેખાતા નથી. પ્રેક્ટિકલ, આ પડદો બંધ થાય તો આ મૂર્તિ બિલકુલ બાજુમાં હોય, 3 ફૂટ દૂર છે, પણ પડદો બંધ હોય તો આપણે જોઈ શકીએ. એવી જ રીતે ભગવાન સૌથી નિકટ છે પણ માયારૂપી પડદો હોવાને કારણે હું ને તમે ભગવાનને જોઈ નથી શકતા. તો તમારામાંથી કોઈ કહેશે કે ભાઈ પડદો જ છે ને, આ પડદો જ છે ને, તો હટાવો ને જોઈ લો. દિવાલ હોય તો તોડવી પડે, જોકે અમેરિકાની દિવાલ તોડવામાં એક ઢીકો મારો તૂટી જાય, આમાં તો બધું, આમાં બધું ખોખરું જ હોય, ભારત જેવું તો ન જ હોય ને કોન્ક્રીટ. પણ પડદો હટે તો માયા, તો ભગવાનના દર્શન થાય. પણ સંસારના પડદાને હટાવવો ઈઝી છે, આસાન છે. માયારૂપી પડદાને હટાવવો બહુ મુશ્કેલ છે. કારણ કે ગીતામાં કૃષ્ણએ કહ્યું,
કે દેવી હેશા ગુણમયી મમ માયા દુરત્યયા. એ અર્જુન, આ માયા દેવી શક્તિ છે, એને સમજવું, એનાથી મુક્ત થવું દુરત્ય દુરુહ મુશ્કેલ છે. હવે માયાથી મુક્ત, મોટા મોટા દેવતાઓ માયામાં ફસાયેલા છે, બીજાની ક્યાં વાત કરવી. બ્રહ્મા એ સરસ્વતી પાછળ મોહિત નથી થઈ જતા. ઇન્દ્ર તો આમ લગભગ રોજ જ માયામાં ફસાયેલો હોય છે. મુહ્યંતી યત સૂરય, મોટા મોટા જીવો માયામાં ફસાયેલા. માયાથી મુક્ત કઈ રીતે થવું? ત્યારે કૃષ્ણ ગીતામાં એક બહુ સુંદર ઉપાય આપે કે એક ઉપાય છે અને બિલકુલ સરળ છે. જાણવું છે તમારે? એક સરળ ઉપાય કૃષ્ણ ગીતામાં કહે છે કે 24 કલાક માયામાં ફસાયેલો જીવ મામેવ યે પ્રપદ્યંતે. સંસારનો જીવ જો મુજ કૃષ્ણની શરણ ગ્રહણ કરે તો માયા મેતામ તરંતિતે, તો એ માયાથી મુક્ત થઈ જાય અને મારા દર્શન કરી શકે, મારો અનુભવ કરી શકે. પણ મારે ને તમારે ઈશ્વરનો અનુભવ કરવા માટે ઈશ્વરનું શરણ ગ્રહણ કરવું પડશે. આપણે ઘર બેઠા કહીએ કે ભગવાન મળશે, ક્યારેય નથી મળતો. અમુકે તો એવી એવી કહાવત બનાવી, મન ચંગા તો કથરોટ મેં ગંગા. આ બધું મંદિરે જવાની શું જરૂર છે? દર રવિવારે આ બધું ભજન કરવાની ને આવવાની શું જરૂર છે? મન ચંગા તો કથરોટ મેં ગંગા. હવે કે ને, મન ચંગા, મન ચંગા હોય ને તો ઘર બેઠા ગંગા, ઘર બેઠા ગંગા નો આવે, મ્યુનિસિપાલિટીનું પાણી આવે અને એ બિલ ભર્યું હોય તો, ને તો એ કટ થઈ જાય. આ બધા આળસુઓના સિદ્ધાંત છે. મહેનત કરવી પડે, વગર મહેનતે ભગવાન ન મળે. એકવાર મારી સાથે ઘટના ઘટી. મેં તમને કાલે કીધેલું ને કે વૈશ્ય પરિવારમાં જન્મ થયો એટલે મહેનત તો કરવી જ રહી જીવન નિર્વાહ કરવા માટે, કારણ કે ભાગવત જીવન હોય, જીવિકા તો ન જ કરી શકાય. તો શરૂઆતના દિવસોમાં જ્યારે અમે બિઝનેસ માટે જતા, ભારત મુંબઈની વાત કરું છું, અમે લોકલ ટ્રેનમાં, તો અમારી ચર્ચગેટમાં ઓફિસ હતી, બોરીવલી અમારું ઘર હતું. એક વખત લોકલ ટ્રેનમાં હું આમ રોજ જાઉં આવું અને આ જ માળા હું કરું રોજ. એક ભાઈ મને રોજ જુએ હું માળા કરતો. એક દિવસ હું વિરાર ફાસ્ટ ટ્રેનમાં ગેટ પાસે ઊભો હતો અને એ ભાઈ મને રોજ જોતો હતો 2 મહિનાથી, મારી પાસે આવ્યો. એને સાહસ કર્યો અને મને કીધું કે આ શું તમને ફ્રેક્ચર થયું છે? હવે એની તો લાઈન જ ન હોય ને કે આ માળા હોય કે આમાં ભગવાનનું નામ હોય. તો એ કે હું 2 મહિનાથી જોઉં છું, તમને શું ફ્રેક્ચર, કેટલા મહિનાનું ફ્રેક્ચર આવ્યું છે? એટલે મેં કીધું માળા કરું છું. અચ્છા માળા કરો તમે, શું આમાં હોય શું? મેં કીધું ભગવાનનું નામ લઉં છું. કયા ભગવાન? કૃષ્ણ. કૃષ્ણ સાંભળતા જ કોને ખબર કયા ભવની દુશ્મની હોય. હું નથી માનતો કૃષ્ણ વૃષ્ણ કોઈ. અને તમે કૃષ્ણને ક્યારેય જોયા? મને પૂછે તમે ક્યારેય કૃષ્ણને જોયા? મેં કીધું નહીં. લોકોને તો સપનામાં આવતા હોય, મને તો આજ સુધી સપનામાં નથી આવ્યા, આટલી આટલી કથા કરું તોય. તો મેં નથી જોયા. તો કે તમે જેને ક્યારેય જોયા નથી અને 2 મહિનાથી હું જોઉં છું, તમે ટ્રેનમાં કાંઈ ન કરો, ખાલી માળા કરતા રહ્યો છો. હું નથી માનતો કે કૃષ્ણ જેવું કોઈ છે. હવે એને મારે શું જવાબ આપો? હું આમ તો તર્ક કોઈની સાથે કરું જ નહીં, ભાઈ તું સાચો હું ખોટો. પણ એ દિવસે મને શું સૂજી, મેં કીધું કે આપણે આ ટ્રેનમાં જઈ રહ્યા છે, કે રાઈટ. મેં કીધું તમને શું લાગે છે, આ ટ્રેન ચલાવવા વાળો કોઈ છે? એ કે હા. મેં એની જ વાત એને રજૂ કરી. મેં કીધું હું નથી માનતો કે આ ટ્રેન ચલાવવા વાળો કોઈ છે. કે તમે ગાંડા થઈ ગયા? હમણાં અંધેરી સ્ટેશન આવશે, તમે આ ટ્રેનના ડબ્બામાંથી નીચે ઉતરજો, 12 ડબ્બા ચાલીને આગળ જઈને એન્જિનમાં તમે જોઈને જોજો, આ ટ્રેનને ચલાવવાળો ડ્રાઈવર તમને જોવા મળશે. મેં એને એટલું જ કીધું, તારા હડી ગયેલા ડ્રાઈવરને જોવા માટે મારે ડબ્બામાંથી ઉતરવું પડે, 12 ડબ્બા ચાલવા પડે, એન્જિનમાં જવું પડે, ત્યારે જોવા મળે. એક એક સાધારણ ડ્રાઈવરને જોવા માટે જો આટલી મહેનત કરવી પડે તો પરમેશ્વર પરમેશ્વરને જોવા માટે શું મહેનત ન કરવી પડે?
મહેનત કરવી પડે. વગર મહેનતે તમે મન ચંગા કથરોટ મેં ગંગા ન થાય, મહેનત કરવી પડે. ભાગવતના આઠમા સ્કંદના છઠ્ઠા અધ્યાયમાં બ્રહ્માના મુખે નીકળેલા શબ્દો, યથાગ્નિ મેદસ્ય વૃત્તિમ ચ ગોષુ ભૂવિ અન્ન અંબુદ્ય મને ચ વૃત્તિમ યદા મનુષ્ય અભયંતિ હિત્વા ગુણેશુ ભક્ત્યા કવયઃ વદંતિ. બ્રહ્મા કહે કે જેમ કાષ્ઠમાં, કાષ્ઠ લાકડું, જેમ કાષ્ઠમાં લાકડામાં અગ્નિ ઓલરેડી હોય જ છે, એને ખાલી પ્રકટ કરવી પડે અને એ પ્રકટ કરવા માટે મહેનત કરવી પડે. આપણે ત્યાં દીવાસળી, દીવાસળીમાં અગ્નિ બહારથી મંત્રોને ઉચ્ચારણ કરીને બોલાવવી પડે કે અગ્નિ દેવતા અંદર આવો, નહીં, કાષ્ઠમાં અગ્નિ છે પણ એને ઉત્પન્ન કરવા માટે મહેનત કરવી પડે. ઓલો જે બાજુમાં મસાલો હોય ને એની સાથે આમાં મહેનત કરવી પડે, રગડવી પડે. તો કાષ્ઠમાં અગ્નિ છે એને પ્રકટ કરવા માટે મહેનત કરવી પડે. તમારે દૂધ પીવું હોય અને કોઈ તમને ગાય આપીને વયું જાય, હાલો ગાય તમે આમાંથી દૂધ લઈ લો, તો એ ગાયને ઘાસ ખવડાવો, હે વાછડું એમની પાસે લઈ જાઓ, એને વાત્સલ્ય ભાવ આવે, વાછડું દૂધ પીવે અને પછી આપણે આપણું પાત્ર ભરી લઈએ. ગાયમાં દૂધ છે પણ એ દૂધ કાઢવા માટે મહેનત કરવી પડે. પૃથ્વીમાં અન્ન અને જળ છે પણ એને કાઢવા માટે ખેતી કરવી પડે, વાવણી કરવી પડે, હે ને, એને મહેનત કરવી પડે. હવે તમે વિચાર કરો કે લાકડામાંથી, લાકડામાં અગ્નિ છે એને પ્રકટ કરવા માટે મહેનત કરવી પડતી હોય, ગાયમાંથી દૂધ કાઢવા માટે મહેનત કરવી પડતી હોય, ભૂમિમાંથી અન્ન જળ કાઢવા માટે મહેનત કરવી પડતી હોય, તો મારે ને તમારે ઈશ્વરને જોવા છે, અનુભવવા છે, તો શું મહેનત ન કરવી પડે? અવશ્ય કરવી પડે. તો હવે તમે કહેશો ઠીક છે, તો કાલે એક દિવાલેથી બીજી દિવાલે અમે એવા દોડશું, એવા દોડશું, મહેનત જ તમે કરવાનું કહો છો, તો કાલથી પરસેવો પાડશું. તો હજુ એક પોઈન્ટ તમને કહું કે મહેનત તો કરવાની પણ શાસ્ત્ર અનુસાર મહેનત કરવાની. અમુકને તો દોરા ધાગા જ ખપે છે, અમુક તો એટલા અંધશ્રદ્ધામાં છે મહારાજ કે શાસ્ત્ર અનુસાર નથી ચાલતા. વેદ શું કહે છે, પુરાણ શું કહે છે, ભાગવત, રામાયણ, ગીતા જેવા સદગ્રંથો શું કહે છે, આ શાસ્ત્ર અનુસાર મહેનત કરવી જોઈએ. હું ઘણીવાર દ્રષ્ટાંત આપું કે 15-20 દિવસથી એક બાળક કે પાણી ન પીધું હોય અને તરસો તરસો બાળક અહીંયા આવે અને કે મને કોઈક પાણી આપો, પાણી આપો, અને તમારા હૃદયમાં એટલો ભાવ જાગે તમે તમારા ઘરે જાઓ અને બીજા દિવસે ઘી લઈને આવો કે અમે આને ઘી આપશો. હવે એણે પાણી માગ્યું છે તો એને પાણી આપવું જોઈએ. તમે ગમે એટલું ઘી આપો એની પ્યાસ ક્યારેય બૂઝશે નહીં. એમ ઈશ્વરને જે જોઈતું છે એ આપો અને ઈશ્વર કેમ રાજી થાય એ ગીતા, ભાગવત, રામાયણ જેવા ગ્રંથોમાં લખ્યું છે. ઈશ્વરને રાજી કરવાના ઉપાય આવા સદગ્રંથોમાં લખ્યું છે અને એ વિધિ અનુસાર જો આપણે મહેનત કરીએ તો ઈશ્વર દૂર નથી, પ્રકટ છે. અને એ મહેનતને જો એક શબ્દમાં મારે કેવી હોય તો ઈશ્વરને પ્રેમ કરવો જોઈએ. ધેટ્સ ઓલ. ભગવાન એક અને માત્ર એક પ્રેમથી પ્રાપ્ત થાય. દૂર ક્યાં જવાનું? શિવજી, કાલે આપણે જેનો અભિષેક કર્યો, રામાયણમાં એવો પ્રસંગ છે કે રાવણનો અત્યાચાર વધ્યો, પૃથ્વી પાપોથી ભારી થઈ અને બધા દેવતાઓ મૂંઝાણા અને વિચાર કરે કે હવે ભગવાન આવે તો આ બધું બરોબર થાય. પણ ભગવાનને કેવી રીતે બોલાવવા, ભગવાન કઈ રીતે પ્રકટ થાય? તો અમુક લોકો કે હિમાલયમાં જઈને તપસ્યા કરીએ, અમુક લોકો કે દાન કરીએ, અમુક કે પુણ્ય કરીએ, આ કરીએ તે કરીએ. આ કરતા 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 શિવજીનો વારો આવ્યો. દેવાધિદેવ મહાદેવને કીધું કે હવે તમે કંઈક કહો કે ભગવાન કઈ રીતે મળે, અને શિવજી એલાન કરે છે, હરિ વ્યાપક સર્વત્ર
समाना हरि व्यापक सर्व त्रसमाना प्रेमते प्रकट होई मैं जाना प्रेम से प्रकट होई मैं जाना शिवजी ये बहुत सुंदर बात करी કે હરી વ્યાપક મને બહુ ગમે શિવજીની આ વાત હરી કેવા છે આ રામ અને કૃષ્ણ કેવા છે વ્યાપક છે એટલે વ્યાપક એટલે હરી બધી જ જગ્યાએ સર્વત્ર છે અને એક ક્રાંતિકારી સૂત્ર આપતા શિવજી કહે છે કે હરી તો વ્યાપક છે અને સર્વત્ર સમાના સમાન રૂપે વ્યાપ્ત છે તમે એમ દાવો ન કરી શકો કે ભારતમાં ભગવાન 80 કિલોના છે અમેરિકામાં 40 કિલોના છે અહીંયા કોઈ એટલો દમ નથી એવું નહીં ભગવાન બધી જ જગ્યાએ અને સમાન રૂપે છે પણ એ ભગવાનને જો અનુભવવા હોય એને જો પ્રાપ્ત કરવા હોય એને પ્રકટ કરવા હોય તો એક જ કાર્ય પ્રેમ તે પ્રકટ હોઈ મેં જા પ્રેમ કરવો પડે અને ભક્તો આ પ્રેમનો જ બીજો શબ્દ અર્થ છે ભક્તિ ભક્તિ એટલે શું ઘણીવાર લોકો ભક્તિ શબ્દથી ડરી જતા હોય છે ખાસ કરીને અમુક જવાન લોકો જે બેઠા છે યુવા પેઢી ભક્તિ એટલે પછી અમારે આ ધોતી કુર્તા પહેરવા પડશે નહીં ભક્તિનો એક જ અર્થ છે પ્રેમ પ્રેમ અને સેવા બસ ઈશ્વરને પ્રેમ કરીએ ઈશ્વરની સેવા હવે જેને પ્રેમ કરો એની સેવા કરવી જ પડે પાછી તમે કહો કે હું પ્રેમ કરું પણ સેવા ન કરો તો એ પ્રેમ જ ન કહેવાય પ્રેમનો અર્થ છે સેવા સેવાનો અર્થ છે પ્રેમ અને પ્રેમ સેવા બે ભેગું થાય એનું નામ ભક્તિ શ્રીલ પ્રભુપાદને ક્યાં કહા પ્રભુજી એક વાર શ્રીલ પ્રભુપાદ કો પૂછા કે વોટ મીનિંગ ઓફ ભક્તિ ભક્તિ કા અર્થ ક્યાં હૈ તો પ્રભુપાદ ને કહા ભક્તિ ઇઝ એક્ટિવ ડિવોશનલ સર્વિસ ભક્તિ કા અર્થ હૈ કે ભગવાનની પ્રેમમય સેવા અમુક કે ને હું તો ભગવાનને બહુ પ્રેમ કરું છું પણ તારા પ્રેમને ભગવાન ખાય એની સેવા હોવી જોઈએ ને હું દ્રષ્ટાંત આપું કે એક પતિ આખો દિવસ ઓફિસે કામ કરીને ઘરે આવે ને પત્નીને કહે કે બહુ ભૂખ લાગી છે દાળ ભાત શાક રોટલી આપ અને પત્ની કહે હું આપને બહુ પ્રેમ કરું છું રિયલી આઈ લવ યુ ઠીક છે ઓકે મને ગમ્યું પણ તું મને ભોજન મને ભૂખ લાગી છે નહીં નહીં હું તમને બહુ પ્રેમ કરું છું અરે ભૂખ લાગી છે ખાવાનું દે હું તમને બહુ પ્રેમ કરું તારા પ્રેમને ખાવો જો તું પ્રેમ કરતી હો તો તું ભોજન બનાવીને આપીશ ને એટલે પ્રેમનો અર્થ સેવા થઈ ને બાળક રોતું જોઈએ રોતું જોઈએ રોતું જોઈએ માં કે હું મારા બાળકને બહુ પ્રેમ કરું છું તું પ્રેમ કરે છે તો એને દૂધ પીવડાવો તેનું ધ્યાન રાખ તારે પાર્ટીઓમાં જવું છે ને બાળકને નથી કેવું મારે અહીંયા બીજી વખત મારે આવવું છે પ્રેમનો અર્થ થાય સેવા સેવાનો અર્થ થાય પ્રેમ તમે કોઈની સેવા કરો છો એનો અર્થ તમારો એની સાથે પ્રેમ છે અને તમે કોઈને પ્રેમ કરો છો એનો અર્થ છે તમે એની સેવા કરવાના છે આ બધા સિદ્ધાંતો ગૂઢ રહસ્યની વાતો છે ભક્તો તો ઈશ્વરને જોવા હોય પ્રકટ કરવા હોય તો એને પ્રેમ કરીએ આ તો શું છે સમાજને પ્રેમ કરવો નથી સેવા કરવી નથી અને બસ ખાલી પ્રશ્નો જ કરવા છે અને બસ નિંદા જ કરવી છે આ તમે ઠાકોરજીને ભોગ ધરાવો આ શું ખાય છે તમે ઠાકોરજીને સુડાવો શું એ સુવે છે ત્યારે ભારતના સંતોને કેવું પડ્યું હે કે એ તો ખાય છે એ સુવે છે પણ પ્રેમ હોવો જોઈએ કોણ
कौन कहते हैं भगवान खाते नहीं, कौन कहते हैं भगवान खाते नहीं, माँ यशोदा के जैसे खिलाते नहीं। अरे माँ यशोदानी जेम प्रेम थी खवड़ावीन तो जुओ तमारू कहीं रेवा नहीं दे, चोरी करवा आवशे, चोरी करीन खाशे जो प्रेम होय तो। कौन कहते हैं भगवान नाचते नहीं, आ तुम नाचता नहीं एटले आ कड़ी में पहला लीधी। कौन कहते हैं भगवान नाचते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं, गोपियों की तरह तुम नचाते नहीं। तो भगवान ने प्रेम करिए अने भगवान ने प्रकट करिए, माँ कुंता भगवान ने स्तुति करे कि जे माया में फसायेलो जीव छे कृष्ण तमने जाणतो नथी। अने कृष्ण माया में फसायेलो जीव तो तमने जाणतो नथी ज, पण साथे साथे तथा परमहंसा नाम मुनि नाम अमल आत्मनाम भक्ति योग विदानार्थम कथम पश्ये महिस्त्रिय। मोटा मोटा परमहंस, मोटा मोटा मुनि, मोटा मोटा तपस्वीओ तमने नहीं जाणी सकता, कारण के तमने जाणवानो मार्ग तपस्या नहीं, तमने जाणवानो मार्ग कोई वैराग्य नहीं, तमने तो मात्र भक्ति थी ज जाणी शकाय छे। भक्त्या माम अभिजानाती, भक्ति थी तमे प्राप्त थाओ छो। हूँ तो अबला नारी हूँ शू जाणू, પણ મને એટલી ખબર છે કે તમે ભગવાન છો અને આ ધરતી પર પ્રકટ થયા છો અને તમારું નામ કૃષ્ણ છે। કૃષ્ણનો અર્થ થાય જેનામાંથી રાત દિવસ આનંદ પ્રકટ થાય। કૃષ્ણ કૃષિ માને ઉત્પન્ન થવું, અણ માને આનંદ। ઉપનિષદમાં લખ્યું કૃષિ ભૂવાચક અણચ નિવૃત્તિવાચક તેર એક્ય પરબ્રહ્મ કૃષ્ણ અપી અભિધીયતે, જેનામાંથી રાત દિવસ આનંદ પ્રકટ થતો રહે એને કૃષ્ણ કહેવાય। તો હે કૃષ્ણ, તમે સાક્ષાત ભગવાન, પણ તમારી કૃપા તો જુઓ, તમે મારા ભાઈના પુત્ર બનીને આવ્યા, હે તમે મારા ભાઈ વસુદેવને પિતા બનવાનો સૌભાગ્ય દીધો। તમે વિચાર કરો વસુદેવનું કેટલું ભાગ્ય કે જ્યાં જ્યાં કૃષ્ણ ગયા। અને કૃષ્ણને આપણા ગુજરાતીમાં તો ખાસ પૂછે કે બેટા તારા બાપા કોણ, આપણે બે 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 પ્રશ્ન તો હોય, તું કયા ગામનો અને કોનો દીકરો, અને આ બે હોય જ આપણે ત્યાં, કયા ગામનો અને કોનો દીકરો। ત્યારે કૃષ્ણ કહેતા હશે હું વસુદેવનો દીકરો છું। કેટલું વસુદેવનું નામ! માટે એક શાસ્ત્રનો પ્રસિદ્ધ શ્લોક માં કુંતા બોલ્યા, કૃષ્ણાય વાસુદેવાય, કૃષ્ણ તમને નમસ્કાર કરું, વાસુદેવાય વસુદેવ નંદન તમને નમસ્કાર કરું। અને શું કહું, કૃષ્ણ તમે મારા ભાઈને પિતા બનવાનો સૌભાગ્ય દીધો, પણ મારા ભાઈ કરતા વધારે મારી ભાભીને સૌભાગ્ય દીધો। કારણ કે મારા ભાઈના તો પુત્ર કેવાણા, પણ મારી ભાભી દેવકીના ગર્ભમાં 9-9 મહિના સુધી રહ્યા। કેટલું સૌભાગ્ય મારી ભાભી દેવકીને દીધું। અને માટે દેવી કુંતી આગળ કહે છે, દેવકી નંદનાયચ। જો એક એક શ્લોક ધીરે ધીરે આગળ વધતો જાય છે, કૃષ્ણાય વાસુદેવાય વસુદેવ નંદન, અને પછી દેવકી નંદનાયચ, તમે દેવકીને આનંદ દીધો। અને સાચે કહું તો દેવકીને શું આનંદ દીધો, દેવકીના ગર્ભમાં 9 મહિના સુધી રહ્યા અને જન્મ લઈ અને વ્રજમાં આવ્યા ગયા, તમે સાચો આનંદ તો નંદ બાબાને દીધો। માટે શું કહે છે, નંદ ગોપ કુમારાય, નંદ
ગોપકુમારાય. તમે નંદ બાબાને, અને પછી છેલ્લે માં કુંતા કહે છે કે તમે નંદ બાબાને શું આનંદ દીધો. નંદના ઘરે તો માત્ર સૂતા હતા, જેવી સવાર પડે હે સવાર પડતાની સાથે જ તમે સખાઓ સાથે વયા જતા, અને બધા સખાઓ પાછા એવા કે કૃષ્ણના દ્વારે આવીને ઉભા રહેતા. કૃષ્ણ સૂતા હોય અને સખાઓ કૃષ્ણને જગાડતા, અને કઈ રીતે જગાડતા? ઓલું પાંગત્યું, ઓલું ગોદડું ખેંચીને આપણે પત્ની પતિને જગાડે, હવે જાગો ભૂંડ જેમ ઘોરો છો તે, આમ ઓફિસે નથી જવાનું, આપણી સવાર તો આમ પડતી હોય. પણ ધન્ય છે કૃષ્ણ, હે એ સખાઓ ભોર બ્રહ્મ મુહૂર્તમાં સવાર સવારમાં આવે અને કૃષ્ણને જગાડે. અને કઈ રીતે જગાડે જાણવું છે? જુનાગઢ જવું પડે. જુનાગઢ નરસિંહ મહેતા ની કલમ ખોલવી પડે ત્યારે નરસિંહ મહેતા કહે છે કૃષ્ણને જગાડે. હે જાગને તુજાદવા કૃષ્ણ ગો વાળિયા તુજ વિના ધેનુમા કોણ જાશે. હે જાગને તુજાદવા. તો આમ કૃષ્ણને જગાડે. માં કુંતા કહે છે કે તમે નંદ બાબાને શું આનંદ દીધો, નંદના ઘરે તો સૂતા હતા, સવાર પડતા સખાઓ સાથે. સાચે કહું તો તમે નંદને નહીં, બ્રજમાં રહેનાર ગોપ ગોપી અને ગાયને આનંદ દીધો. અને એટલે છેલ્લે શું કહે છે? ગોવિંદાય નમો નમઃ. એ આખો શ્લોક શું છે ધ્યાનથી સાંભળજો. ભાગવતમાં યાદ રાખવા જેવો આ શ્લોક છે, અને શ્લોક દ્વારા ભગવાનને સ્તુતિ કરજો, ભગવાન પ્રસન્ન થશે. કૃષ્ણાય વાસુદેવાય દેવકી નંદનાય ચ નંદ ગોપકુમારાય ગોવિંદાય નમો નમઃ. ગોવિંદાય નમો નમઃ. આમ માતા કુંતા ભગવાનને સ્તુતિ કરે, અને હવે સ્તુતિ કરતા કરતા પ્રણામનું પ્રકરણ પૂરું થાય. છેલ્લે કહે છે કે નમઃ પંકજ નાભાય, નમઃ પંકજ માલિને, નમઃ પંકજ નેત્રાય, નમસ્તે પંકજાંગ્રયે. કમલ સમાન નાભી, કમલ સમાન આંખ, કમલ જેવી સુંદર હાથ, કમલ જેવા સુંદર ચરણ, અત્યંત સુંદર સર્વાંગ સુંદર કૃષ્ણ, હું તમને વારંવાર પ્રણામ કરું છું. આમ માતા કુંતા કૃષ્ણને પ્રણામ પ્રકરણ પૂરું કરે, અને સ્તુતિ કરતા કરતા હવે કૃષ્ણને ધન્યવાદ આપવાનું પ્રારંભ કરે. કૃષ્ણ, તમે મારા જીવનમાં જે કામ કર્યા છે એનો તમને શું ધન્યવાદ આપું? તમે જે મારી રક્ષા કરી, અને તમે જે મારા જીવનમાં જે મારી ઉપર કૃપા કરી છે, અદ્ભુત અદ્ભુત. સાચે કહું તો તમે તમારી સગી માં દેવકી ઉપર એટલી કૃપા નથી કરી જેટલી કૃપા તમે મારા પર કરી છે. માં કુંતા કહે છે, યથા ઋષિકેશ ખલેન દેવકી કંસેન રુદ્ધાતિ ચિરમ સુચાર પિતા. એલો કંસ દેવકીના છ છ પુત્રને મારી નાખે, અને દેવકીના જીવનમાં કેટલું દુઃખ કેટલું કષ્ટ, અને કૃષ્ણ મારા જીવનમાં એ દુઃખ આવ્યા. પણ જ્યારે જ્યારે મારા જીવનમાં દુઃખ આવ્યા છે, તમે પ્રગટ થઈ અને મારા બધા દુઃખ દૂર કર્યા. દેવી કુંતી બહુ સુંદર વાત કરે, એક શબ્દ કે મુહું. આ દુનિયામાં કોઈ વ્યક્તિ કોઈના દુઃખ દૂર એક વાર દૂર કરે, બે વાર દુઃખ દૂર કરે, ત્રણ વાર ચાર વાર, પણ વારંવાર તો માત્ર તમે જ કરી શકો કૃષ્ણ, તમે જ કરી શકો. વારંવાર તમે મારા દુઃખોને દૂર કર્યા.
તુલસીદાસજી લખે કે કોટિન મુખ કહી જાત પ્રભુ કે એક એક ઉપકાર. ઈશ્વરના જેટલા ઉપકાર આપણી ઉપર છે ને, કરોડો કરોડો મુખ મળી જાય છતાંય ઈશ્વરની કૃપાને આપણે ગણાવી ન શકીએ, એટલી કૃપા. માં કુંતા ધન્યવાદ આપે છે કે ધન્ય હો કૃષ્ણ, ધન્ય હો. આજે કૃષ્ણએ જે જે કૃપા કરી, કેમેરાની રીલની જેમ એ દ્રશ્ય માં કુંતાની સામે આવે છે. એક દ્રશ્ય બતાવી દઉં પાંચ મિનિટમાં પકું. એક દ્રશ્ય તો ઘણા સામે આવ્યા. માં કુંતા કે વિશાન મહાગ્ને પુરુષાદ દર્શનાત અસત સભાયામ વનવાસ કૃચ્છત મૃદે મૃદે ને એક મહારથાસ્ત્રે દ્રોણસ્ય તચ્ચાશ્મ હરે ભી રક્ષિતાન. પેલો દુર્યોધન મારા પુત્ર ભીમને ઝેરના લાડવા ખવડાવી નદીમાં ફેંકી દે, પણ કૃષ્ણ તમે એની રક્ષા કરી. આમ તો 2000 હાથીનું બળ અને મરી ચૂક્યો તો, પણ 10000 હાથીનું બળ લઈને પ્રકટ થયો મારો પુત્ર ભીમ, કૃષ્ણ આપની કૃપાથી. લાક્ષાગ્રહની અગ્નિમાં અમે તો સળગી જ ગયા હતા, પણ કૃષ્ણ આપની કૃપાથી એ લાક્ષાગ્રહની અગ્નિમાંથી અમારી રક્ષા થઈ. વનવાસ દરમિયાન દુર્વાસા ઋષિના શ્રાપથી તમે અમારી રક્ષા કરી. મહાભારતના યુદ્ધમાં પ્રત્યેક દિવસે કેટલી વાર તમે અમારી રક્ષા કરી. અને સૌથી વધારે કૃષ્ણ હું શું કહું, અમે કોઈને મોઢું બતાવવા લાયક ન રહેત. ઈ કુરુવંશની સભામાં મારી કુળવધુ, મારી પુત્રવધુ દ્રૌપદીને નિર્વસ્ત્ર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. દ્રૌપદીને નિર્વસ્ત્ર, તમે વિચાર કરો, 5000 વર્ષ પહેલા જ્યારે ભગવાન આ ધરતી ઉપર હતા, કેવું દ્રશ્ય નિર્માણ થયું હતું. દુર્યોધન પાંડવો સાથે જુગાર ધૃત ક્રીડા રમે અને પાંડવો હારે, પોતાની જાતને હારે, રાજ્યને હારે, અસ્ત્ર શસ્ત્ર હારે, અને પત્ની દ્રૌપદીને દાવ પર લગાડે અને દ્રૌપદીને હારે છે. ત્યારે દુર્યોધન આદેશ આપે એના નાના ભાઈ દુશાસનને કે જાઓ, હવે આ દ્રૌપદી પાંડવોની નહીં, મારી છે, દ્રૌપદીને અહીંયા લઈ આવો. ઈ દુશાસનમાં 10000 હાથીનું બળ હતું. 10000 હાથીનું બળ દુશાસન દ્રૌપદીને લેવા માટે જાય, અને ઈ દિવસે દ્રૌપદી રજસ્વલા હતી, એક વસ્ત્રમાં હતી. દુશાસન દ્રૌપદીને કે ચલો સભામાં. દ્રૌપદી કે હું નહીં આવી શકું, તમારે આવવું જ પડશે, હું નહીં આવી શકું. દ્રૌપદી ના પાડે ત્યારે દુશાસન દ્રૌપદીના વાળ પકડી ઢસડતા ઢસડતા લઈ જાય છે. પણ ભાગવતકાર એલાન કરે કે હત આયુ કચ સ્પર્શ. સાંભળવા જેવો સિદ્ધાંત છે કે દુશાસને દ્રૌપદીના વાળમાં જેવો હાથ નાખ્યો, દુશાસન સમેત આખા કુરુવંશનો વિનાશની તારીખ નક્કી થઈ ગઈ. સિદ્ધાંત છે ભાગવતનો કે જે વ્યક્તિ પોતાની પત્ની સિવાય અન્ય સ્ત્રીને સ્પર્શ પણ કરે, ખોટી દ્રષ્ટિ નાખે, ખોટું આચરણ કરે, એનું તો પતન થાય જ, એના આખા કુળનું પતન થઈ જાય. એવું જ થયું અહીંયા. દ્રૌપદીના વાળ પકડી ઢસડીને લઈ જાય છે કુરુવંશની સભામાં. લાખો લોકો એ સભામાં બેઠા છે અને દુર્યોધન આદેશ આપે કે આ દ્રૌપદીને નગ્ન કરો, નિર્વસ્ત્ર કરો. 10000 હાથીનું બળ દુશાસન દ્રૌપદીની સાડી ખેંચે અને દ્રૌપદી ધૃતરાષ્ટ્ર મહારાજ પાસે જાય. રડતા રડતા મહારાજ ધૃતરાષ્ટ્રને દ્રૌપદી નિવેદન કરે કે મહારાજ, હું તમારી કુળ વધુ છું, પુત્ર વધુ છું તમારી, તમે મારી રક્ષા કરો. પુત્રના મોહમાં અંધ ધૃતરાષ્ટ્ર એ સમયે કાંઈ ન બોલ્યા. બાજુમાં જ પિતામહ ભીષ્મ બેઠા હતા. દ્રૌપદી પિતામહ ભીષ્મ પાસે જાય કે તમારી તો પ્રતિજ્ઞા છે ને કે હું હસ્તિનાપુરની રક્ષા કરીશ, હું હસ્તિનાપુરની વહુ છું, તમે મારી રક્ષા કરો. પણ દુર્યોધનના અન્ન પર આશ્રિત હોવાને કારણે આમ બીજા કોઈના અન્ન પર આશ્રિત ન રહેવું, પિતામહ ભીષ્મ જેવું થાય.
દુર્યોધનના પાપમય અન્ન પર આશ્રિત રહેવાને કારણે પિતામહ ભીષ્મ પણ ધર્મ ચૂક્યા આજે. એ તો ભીષ્મ જેવો ભીષ્મ ધર્મ ચૂકે, નીતિ ચૂકે, પણ બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ બીજાનું ખાય ખાઈને. એટલે હું સદૈવ કહું, મહેનતનો પરસેવો પાડીને જે ખાય ને, એ સંસારનો સૌથી મોટો સાધુ છે. બીજાની ઉપર આશ્રિત ન રહેવું. કોણ જાણે, કોને ખબર એ સંપત્તિ કેવી રીતે આવી છે, ક્યાંથી આવી છે. પિતામહ ભીષ્મ કાંઈ ન બોલી શક્યા. ત્યારે દ્રૌપદી એના પાંચ પાંચ પતિઓ પાસે જાય, સમાજ પાસે જાય. કરુણ દ્રશ્ય છવાઈ ગયો, કોઈ રક્ષા ન કરે. સુરદાસજી આ પ્રસંગ તો બહુ સુંદર વર્ણવ્યો છે. દ્રૌપદી કહે છે કે હે મુરારી, મુરારી મેરો ક્યાં બિગડે ગો, મુરારી હવે આમાં મારું કાંઈ નહીં બગડે. જાયેગી લાજ તિહારી, મુરારી મેરો ક્યાં બિગડે ગો. રડે છે દ્રૌપદી. આજનો જે સમાજ મંદિરમાં જઈને તમે એવો માતા તમે જે પિતા કરતો હોય, એ આખો 400,000 લોકો એ સભામાં બેઠા હતા. 2-5 માણસો નહોતા, 400,000 માણસો હતા. પણ વર્ણન છે મહાભારતમાં, મહાભારતમાં 2 જગ્યાએ 100 કૌરવોનું લિસ્ટ આપ્યું છે. 100 કૌરવો, પણ વાસ્તવમાં કૌરવો 100 નહીં, 101 હતા. ધૃતરાષ્ટ્રની એક બીજી પત્નીથી એક, અને એનું એ નામ હતું વિકર્ણ. જ્યારે એ સભામાં કોઈ ઊભું ન થયું, દ્રૌપદીની રક્ષા કરવા માટે કોઈ નહીં, ત્યારે વિકર્ણ ઊભો થયો. અને વિકર્ણ આખી સભાને લલકારે છે કે ક્ષત્રિયો, આ તમને શું થયું? આપણા દેશની સ્ત્રી, બાળક અને ગાયની રક્ષા કરવા માટે માથા આપી દે એવા ક્ષત્રિયો તમે બેઠા છો, આ તમારી તલવારમાં કાટ ખાઈ ગયો છે, જંક લાગી ગયો તમારી તલવારમાં. કે આજે એક અબળા નારી પુકારે છે રક્ષા માટે, અને તમે એની રક્ષા કરવા માટે તૈયાર નહીં. વિકર્ણ બહુ બોલ્યો, પણ કોણ સાંભળે. પણ એ સભામાં સૂર્યના અંશથી પ્રકટ થયેલો કર્ણ જ્યારે આ વાતને સાંભળે છે ને, કર્ણના મનમાં થયું કે હું દ્રૌપદીની રક્ષા કરી નાખું. કર્ણ મનમાં વિચાર કરે કે જો એક વાર દ્રૌપદી આ જો બધાને પૂછે છે, પૂછતા પૂછતા જો મારી પાસે આવે. કારણ કે પૂર્વ કથા તમે જાણો છો ને, જ્યારે મત્સ્ય ભેદન કરવાનું હતું ત્યારે કર્ણય ત્યાં બેઠો હતો, અને અર્જુન શું કહેવાય કર્ણ સામે, એ મત્સ્ય ભેદન કર્ણ કરી નાખે. પણ દ્રૌપદી બોલ્યા હતા કે આ તો સૂત પુત્ર છે, સૂત પુત્ર છે. પણ આજે સોફ્ટ કોર્નર તો હતો જ દ્રૌપદી પ્રત્યે. કર્ણ મનમાં વિચાર કરે કે હું ઘરે જઉં અને મારી માં રાધા મને પૂછે કે બેટા, ઈ સભામાં તું બેઠો તો એક અબલા એક નારીની ઇજ્જત લૂંટાતી હતી, અને ઈ સભામાં તું બેઠો તો ને તું કાંઈ ન કરી શક્યો. કર્ણના મનમાં થયું કે દ્રૌપદી આજો બધાને પૂછે છે, મને જો પૂછે એક વખત. યદ્યપિ દુર્યોધને અંગ દેશનો રાજા બનાવ્યો, મિત્રતા હતી, કર્ણએ મનમાં નિર્ણય કરી લીધો કે અંગ દેશ પાછું, દુર્યોધન શું છે, એક વખત દ્રૌપદી જો મારી સામે જુએ તો આ કૌરવનો દાટ વાળી દઉં. પણ દ્રૌપદી એક વખત, કર્ણ પૂર્ણ આમ કર્ણ અડધો ઊભો થઈ ગયો, કર્ણ ઊભો થઈ ગયો. પણ દ્રૌપદી કર્ણની સામે નથી જોતા, નથી જોતા. અને દ્રૌપદી રડતા રડતા વશિષ્ઠજીના વચન યાદ કરે છે. વિવાહ સમયે વશિષ્ઠજી આશીર્વાદ આપ્યા
કે દ્રૌપદી જીવનમાં જ્યારે વિષમ પરિસ્થિતિ આવે, તારી રક્ષા કરવા વાળું કોઈ ન હોય, ત્યારે તું કૃષ્ણને યાદ કરજે, કૃષ્ણ અવશ્ય તારી રક્ષા કરશે. અને દ્રૌપદી બંને હાથ ઉપર કરી કૃષ્ણને પુકારે છે કે હે મુરારી, હે કૃષ્ણ, હે દ્વારિકાધીશ, તમે દ્વારિકાથી આવો અને આ બેનની લાજ રાખો. એ હસ્તિનાપુરની સભાને લલકારે કે તમે શું જાણો કે એક બેન બેટીની ઇજ્જત શું હોય છે? એ પાણીમાં દ્વારિકામાં રહેવા વાળો મારો ભાઈ જાણે મારી ઇજ્જત શું છે. અને દ્રૌપદી કૃષ્ણને પુકારે અને કૃષ્ણ દ્વારિકામાં સોનાના સિંહાસન ઉપર 18,000 રાણીઓ, 16,108 રાણીઓ કૃષ્ણની સેવા, પણ ત્યાં દ્રૌપદી પુકારતા જ કૃષ્ણ એ સિંહાસનથી કૂદી પડે છે. કૃષ્ણ દોડે છે, જે જે સ્થાને કૃષ્ણ આમ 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 ઉતાવળે ચાલ્યા નથી, પણ આજે કૃષ્ણ દોડ્યા છે. કૃષ્ણના વાળ વિખાયેલા, ઉતરીએ દુપટ્ટો પડ્યો, અને અને રાણીઓ પૂછે કે પ્રભુ ક્યાં ક્યાં, જવાબ દેવાનો સમય નહીં, અને કૃષ્ણ દોડી પડ્યા. ગરુડ કે મારી ઉપર બેસો, તરત પહોંચાડી દઉં કૃષ્ણ ગરુડ ઉપર, પણ આજે ગરુડની ગતિ મંદ લાગી અને કૃષ્ણ ગરુડ ઉપરથી કૂદી પડ્યા. કૃષ્ણને લાગ્યું કે છતાંય મોડું થઈ જશે. કૃષ્ણએ વસ્ત્રને આદેશ દીધો અને કહેવાય છે દુશાસન દ્રૌપદીના વસ્ત્ર ખેંચે, પણ કૃષ્ણ વસ્ત્ર અવતાર ત્યાં પ્રકટ થયો અને દ્રૌપદી દુશાસન વસ્ત્ર ખેંચતો રહી ગયો, પણ વસ્ત્ર સમાપ્ત ન થયું. દુર્યોધન કે નિર્વસ્ત્ર કરો દુશાસન, કે ભાઈ સમજમાં નથી આવતું કે આ સાડી છે કે નારી છે કે શું છે. 10,000 હાથીનું બળ દુશાસનમાં હતું. એ દુશાસનના મુખમાંથી ફીણ નીકળી ગયા, મૂર્છિત થઈને પડી ગયો, પણ એ સાડી પૂરી ન થઈ અને ભગવાન કૃષ્ણએ દ્રૌપદીની રક્ષા કરી. આકાશમાં દેવતાઓ પ્રકટ થયા, પુષ્પની વૃષ્ટિ કરે અને ભગવાન કૃષ્ણની જય જયકાર કરે. શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન દ્વારિકાધીશ કી, કૃષ્ણનો જય જયકાર થયો, ભક્તની વિજય થઈ. અને થોડા સમય પછી કૃષ્ણ ત્યાં પહોંચ્યા અને દ્રૌપદી કૃષ્ણને કહે છે કે ભાઈ, તમારે મારી રક્ષા કરવી હતી તો આટલું મોડું શા માટે કર્યું? અને વાત એ સાચી, આપણા ભગવાન મુંબઈ પોલીસની જેમ આ બધું પતી, ઘટના બટના બધું ચોરી બોરી બધું પતી જાય, બોમ્બ બોમ્બ ફૂટવાના ફૂટી જાય, પછી જ પહોંચે. અને એટલે જ તો શબરી અને મીરાને ગાવું પડે ને, બડી દેર ભઈ રે બડી દે, કબ લોગે ખબર મોહેરામ, કબ લોગે ખબર મોહેરામ. આ બધા ભજનો મને સંભળાવવાનો સાંભળવાનો બહુ મન બહુ ઈચ્છા થાય છે, પણ આપણી પાસે સમયનો અભાવ છે. અને આપણા બળદેવભાઈ તો આટલો થોકડો લઈને બેઠા છે, મને આજે ખબર પડી કે આ તો ભજનિક છે, હે તો ભજનિક છે. અને દર રવિવારે આવા ભજનો, ભાગવતી ભજનો અહીંયા થાય. ભક્તિનો સાર ભજન છે ભક્તો. માટે આપ સૌ ભક્તોને નિવેદન કરું કે ઘર બેઠા ગંગા નહીં મળે, એ ગંગાજળ લેવા માટે મંદિરે આવવું પડશે. મહેનત કરવી પડશે. આવા પવિત્ર સ્થાને આવી ભજન કરીએ, ભક્તિ કરીએ, એનો લાભ લઈએ. તો દ્રૌપદી કૃષ્ણને કહે કે તમારે મોડું શા માટે થયું? કૃષ્ણ તો બોલવામાં એટલા એક્સપર્ટ, કીધું બેન હું તારી પાછળ જ ઊભો હતો કે તારી રક્ષા કરું, પણ તું બંને હાથ ઉપર કરીને બોલવા માંડી, હે કૃષ્ણ દ્વારિકાધીશ, હે દ્વારિકાધીશ, દ્વારિકાથી આવો અને મારી રક્ષા કરો, તો હું મારા ભક્તના વચનને કઈ રીતે ખોટા પાડી શકું? એટલે તે મને દ્વારિકાથી બોલાવ્યો, એટલે હું હસ્તિનાપુરથી દ્વારકા ગયો અને દ્વારકાથી રિટર્ન લઈને પાછો હસ્તિનાપુર આવ્યો. આવા જવામાં થોડુંક મોડું થઈ ગયું, બાકી હું મારા ભક્તની રક્ષા કરવામાં ક્યારેય મોડું નથી કરતો. નમે ભક્ત્યા.
તો જે ભગવાન કૃષ્ણ ત્યારે હતા એ જ આજે છે, એનો સ્વભાવ જે ત્યારે હતો એ જ આજે છે. બસ આપણે એને ભજવા, એને પુકારવાની જરૂર છે. હું તમે દ્રૌપદીની જેમ કૃષ્ણને પુકારીએ, કૃષ્ણ આપણી રક્ષા કરે, બસ એનું ભજન કરીએ. હરે કૃષ્ણ. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ મહાપુરાણ કી, શ્રી કૃષ્ણ ચંદ્ર ભગવાન કી, ગિરિરાજ ધરણ કી, નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ. બોલીએ ભાગવત ભગવાન.